સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય. ગુરુ હરિ યોગીજી મહારાજની જય. ગુરુ હરિ હરિ પ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. આત્મીય સમાજની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. હરિપ્રબોધમ પરિવારની જય જય જય. આવ્યા અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા છેડે કરુણા કરી વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ સર્વોપરી સ્વામી હરિ. જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલસી હરિ તોરયા સંબંધે થઈ શૂન્ય જે વિચરતા સત્વધારી આપે અક્ષર સુખ ભક્ત જનને સુહૃદ બની સર્વદા એવા સ્વામી પ્રબોધદાસ ગુરુને ભૂલ કા સહુ સેવતા ભૂલ કા સહુ વંદતા. પુરુષોત્તમ વર પાયો માયરી મેં તો પુરુષોત્તમ વર પાયો પુરુષોત્તમ વર પાયો માયરી મેં તો પુરુષોત્તમ વર પાયો પુરુષોત્તમ વર પાયો માયરી
सर्वातीत अलौकिक मूर्ति मिलत भयो मन भायो मिलत भयो मन भायो पुरुषोत्तम वर पायो माहिरी मैं तो पुरुषोत्तम वर पायो पुरुषोत्तम
તણી કહુવા તારો ખોડો ખૂંદવા આવ્યા શ્રી હરિ સાક્ષાત શ્રી હરિ સાક્ષાત ભારત તારી ધરણી કેરા પુણ્ય તણી કહુવા તારો ખોડો ખૂંદવા આવ્યા શ્રી હરિ સાક્ષાત શ્રી હરિ સાક્ષાત નામ ઘણા ધરી ધામ ઘણા લઈ આવ્યા સૌ અવતાર અવતારના અવતારી આવ્યા સહજાનંદ સુખ સાર સહજાનંદ સુખ સાર ભારત તારી ધરણી કેરા મૂળાક્ષર ગુણાતીતાનંદ સાથે લાવ્યા સાર મૂળાક્ષર ગુણાતીતાનંદ સનાથ કરવા કોટી જીવોને સાથ લાવ્યા મહારાજ પ્રભુતાના સિરતા સહુનાય સ્વામી સહુનાય સુહૃદ સહુના પ્રાણાધાર સહુનાય આદર્શ સહુનાય સે દિવ્યતાના અવતાર દિવ્યતાના અવતાર ભારત તારી ધરણી નિર્વાસનિક સદભાવે બનાવ્યા તારી કૃપા છે અપાર નિર્વાસનિક સદભાવે બનાવ્યા સંબંધ સુખિયા સૌને કર્યા તે કરુણા સિંધુ અઘાર તારો ન આવે તાર હસતા રમતા ખાતા પીતા પક્ષુ અક્ષર નામ રૂપ રહી પૂર્ણ જ કરીએ તારી હૈયા આશીષ દે સુખદા ભારત તારી ધરણી કેરા પુણ્ય તણી કહુવા તારો ખોડો ખૂંદવા આવ્યા શ્રી હરિ સાક્ષાત શ્રી હરિ સાક્ષાત શ્રી હરિ સાક્ષાત શ્રી
કુપંથે ચલાવ્યા. અહો શ્રી હરિ તમે કરુણા કરીને સ્વામી હરિ રૂપે આવ્યા. અહો શ્રી હરિ તમે કરુણા કરીને સ્વામી હરિ રૂપે આવ્યા. તાળી આપજો. હરે ઓ સ્વામી હરિ તમે કરુણા નિધિ છો, ભક્ત હૃદયના પ્રાણાધાર. સ્વામી હરિ તમે કરુણા નિધિ છો, ભક્ત હૃદયના પ્રાણાધાર. સહજ સંબંધે મૂર્તિ દાતા આપ સહુના સર્વાધાર. હરિ કેરી મૂર્તિમાં રમતા રાખ્યા, આધાર સઘળા મુકાવ્યા. અહો શ્રી હરિ તમે કરુણા કરીને સ્વામી હરિ રૂપે આવ્યા. અહો શ્રી હરિ તમે કરુણા કરીને સ્વામી હરિ રૂપે આવ્યા. હો સ્વામી હરિ તમે ભક્ત વત્સલ વિભુ ભૂલપુરાનો અંતિમ વિરામ. સ્વામી હરિ તમે ભગવત્સલ વિભુ ભૂલપુરાનો અંતિમ વિરામ. કેવળ આપનો આધાર લઈને આપમાં સમાવું અંતિમ નિશાન. આત્મીયતાના દાન દઈને ભક્તોને બુલકુ બનાવ્યા. અહો શ્રી હરિ તમે કરુણા કરીને સ્વામી હરિ રૂપે આવ્યા. અહો શ્રી હરિ તમે કરુણા કરીને સ્વામી હરિ રૂપે આવ્યા. ઓ સ્વામી હરિ રૂપે આવ્યા, સ્વામી હરિ રૂપે આવ્યા. સહજાનંદ સ્વામી મહારાજની જય. સૌ ભક્તોની પ્રાર્થના છે, આજે વૈશાખ સુદ દસમનો આપણે પવિત્ર દિવસ ઉજવી રહ્યા છીએ, તો સાથે સાથે તાળીનો તાલ આપજો તો આપણા ખરા અર્થમાં ઉત્સવ ઉજવીએ એવું લાગે. મહારાજ ધારી પ્રગટ્યા હરિ પ્રસાદ. આસુજી ગામમાં પ્રગટ થયા, એમાં રહે સાક્ષાત મહારાજ. અંગે અંગમાં મહારાજ ધારી પ્રગટ્યા હરિ પ્રસાદ. પાકુલ ગામમાં પ્રગટ રહ્યા, એમાં રહે સાક્ષાત મહારાજ.
साक्षात सरखे सरका मुक्तो सर्वे आनंद करता अंगे अंग महाराज धारी प्रगट्या हरि प्रसाद वाकुल गामे प्रगट रहा हे मारा हे साक्षात महाराज। चांदो सूरज हरि की आरती उतारे चांदो सूरज हरि की आरती उतारे अनंत ब्रह्मांड देव हरि ने पुकारे आनंद ब्रह्मांड देव हरि ने पुकारे चांदो सूरज हरि की आरती उतारे चांदो सूरज हरि की अनंत ब्रह्मांड देव हरि ने पुकारे अनंत ब्रह्मांड देव हरि ने पुकारे वायु वीजन लाभाय एवो मारा हरि स्वामी नो दरबार एवो मारा हरि स्वामी नो दरबार डोले डोले जाता से दिखपाल एवो मारा हरि स्वामी नो दरबार एवो मारा प्रबुद्ध स्वामी नो दरबार। स्वामी श्री जी जे मारा ही विचारता स्वामी श्री जी जमारा ही विचारता योगी महाराज जे मा प्रकट विराजता योगी महाराज जमा प्रकट विराजता स्वामी श्री जी जे मारा ही विचारता स्वामी श्री जी जमारा ही विचारता योगी महाराज जे मा प्रकट विराजता योगी महाराज जमा प्रकट विराजता हो इना धबकारे हरि प्रसाद एवो मारा प्रबुद्ध स्वामी नो दरबार एवो मारा प्रबुद्ध स्वामी नो दरबार हे डोले डोले जाता से दिखपाल वो मारा हरि स्वामी नो दरबार वो मारा प्रबुद्ध स्वामी नो दरबार। અનિર્દેશનો અલંકારી તું અવની ઉપર આવ્યો આત્મીયતાનો ગુણ અનુપમ અક્ષરધામથી લાવ્યો અનિર્દેશનો અલંકારી તું અવની ઉપર આવ્યો આત્મીયતાનો ગુણ અનુપમ અક્ષરધામથી લાવ્યો આત્મીય તું આત્મીય તું બનાવ તારા ગમતા માવરતાવ આત્મીય તું બનાવ તારા ગમતા માવરતાવ આસુદ ગામે પ્રગટિયા આજ શ્રી હરિ સાક્ષાત આસુર ગામે પ્રગટિયા આજ ભક્તોના ભગવાન ધન્ય કાશી બામા ધન્ય ગોપાળ દાતા આસુદ ગામે પ્રગટિયા આજ શ્રી હરિ સાક્ષાત આસુર ગામે પ્રગટિયા આજ ભક્તોના ભગવાન કરુણાના સાગર તમે કેવી કરુણા
કીધી સહેજમાં સંબંધ કરાવીને પ્રભુની ભક્તિ દીધી હોય કરુણાના સાગર તમે કેવી કરુણા કીધી સહજમાં સંબંધ કરાવીને પ્રભુની દ્રષ્ટિ દીધી ભક્તો તારા પ્રાણ ભક્તો તારા પ્રાણ તું ભક્તોનો પ્રાણ ભક્તો તારા પ્રાણ તું ભક્તોનો પ્રાણ ભક્તો તારા પ્રાણ તું ભક્તોનો પ્રાણ આસો જગા મેં પ્રગટિયા આજ શ્રી હરિ સાક્ષાત આસો જગા મેં પ્રગટિયા આજ ભક્તોના ભગવાન ધન્ય કાશીબામાં ધન્ય ગોપાળ દાતા આસો જગા મેં પ્રગટિયા શ્રી હરિ સાક્ષાત આસો જગા મેં પ્રગટિયા આજ ભક્તોના ભગવાન આસો જગા મેં પ્રગટિયા આજ ભક્તોના ભગવાન ખાલી આપજો વૈશાખી વાયરો વાકડમાં વાયો વાલપમાં વાલમ પધાર્યો વૈશાખી વાયરો વાકડમાં વાયો વાલપમાં વાલમ પધાર્યો અહીંયાએ હરસે વધાવ્યો હૈયાએ હર્ષે વધાવ્યો કથિર સાટ દેવાજ કંચન કથિર સાટ દેવાજ કંચન આવ્યો છે અવનીય વાલમ લૂટી લ્યો આનંદ આનંદ હો વૈશાખી વાયો વાકડમાં વાયો વાલપમાં વાલમ પધાર્યો વૈશાખી વાયો વાકડમાં વાયો વાલપમાં વાલમ પધાર્યો दर्शन सेवा स्पर्श समागम श्री हरि केरा दुर्लभ दर्शन सेवा स्पर्श समागम श्री हरि केरा दुर्लभ महर करी मनुज ऊपर महर करी मनुज ऊपर ते सुख કર્યા તે સુલભ પામી પરમ નાચે આતમ પામી પરમ નાચે આતમ બન્યા સમૂર્તિમાં મગન વૈશાખી વાયરો વાકડમાં વાયો વાલપમાં વાલમ પધાર્યો વૈશાખી વાયરો વાકડમાં વાયો વાલપમાં વાલમ પધાર્યો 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 અક્ષર હું બહુ હરિ સ્વરૂપ છો અક્ષર હું બહુ હરિ સ્વરૂપ છો શીતળ શાંત ને હરિનું ધામ છો હરિ સંગ હરિ ભક્તોની અહમ પૂજા નિત નિત કરી રહ્યા છો પૂજા નિત નિત કરી રહ્યા છો સ્વામી પ્રબોધ જીવન જી તમે સ્વામી પ્રબોધ જીવન જી તમે પુલકાની અરજ સુણજો અરજ સુણજો અક્ષર રૂપ બનાવીને હરિ મૂર્ત ના તમે સુખ દેજો રે સ્વામી મૂર્ત ના તમે સુખ દેજો હરિ મૂર્ત ના તમે સુખ દેજો ધન્ય ધન્ય ગુર્જર ધરણી ને ધન્ય ધન્ય નગરી આસો આસો હરિ પ્રસાદ જી પ્રગટી પોતે આપી સૌ
કીજા સહુમાં આજ રસ બસ કીજા સહુમાં પડની નિરાત તારી કાયમ મારે કરવી છે હે આત્મીય થઈને હાશ તારી હૈયે અમારે ધરવી છે નેહની તરતા નયન તારા નેહની તરતા નયન તારા આત્મીય અમૃત છલકે છે નેહાત્મીયતાનું દર્શન પામી હૈયું હરીનું છલકે તેરે જીરે હૈયું હરીનું છલકે તેરે જીરે હૈયું હરીનું છલકે છે સહજાનંદ સ્વામી મહારાજની જય ગુરુ હરિ હરિ પ્રસાદ સ્વામી મહારાજની જય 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 પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની જય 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 સજાનંદ સ્વામી મહારાજની જય અક્ષર પુરુષોત્તમ મહારાજની જય ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય ગુરુ હરિ યોગીજી મહારાજની જય ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય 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 પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામી મહારાજની જય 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 હરિપ્રબોધમ સમાજની જય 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 દાસના દાસ થવાની જય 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 સૌપ્રથમ તો આપણે ભજન મંડળી માટે once more let's give them a big round of applause. And the reason I say that is because આપણે કદાચ ખ્યાલ નહીં હોય પણ a lot of faces that you saw here you don't usually see in a Sunday Sabha. And it's very exciting to hear that over the last week or so દરરોજ જોબ પછી આ બધા ભક્તો 3-4 કલાક ભજનની પ્રેક્ટિસ આપણી માટે કરે છે કે આજના શુભ દિવસે આપણને બધાને આનંદ થાય એટલે શુભ અને મંગળકારી દિવસ વૈશાખ સુદ દસમ બધાને ઓફકોર્સ વૈશાખ સુદ દસમનો અંતરના જય સ્વામિનારાયણ બધા સ્ટેટસ તો જોયા જ હશે. If you think about it, it's a very auspicious day, if not the most auspicious day for everybody sitting here. Over the last month, right, આપણે અક્ષર આગમન દિન સેલિબ્રેટ કર્યો લાસ્ટ વીક. પ્રબોધ સ્વામીએ એપ્રિલ મહિનો પસંદ કર્યો આપણને સૌને એમના દર્શનના આનંદ માટે એમનું જે યુગ કાર્ય છે એ શરૂઆત કરે છે એમની માટે એમને એપ્રિલનો મહિનો ચૂઝ કર્યો અને ધીરે ધીરે નાવ વી આર ગોઈંગ ઇન ટુ ધ મંથ ઓફ વૈશાખ, ધ મંથ ઓફ મે, વેર અનડાઉટેડલી ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ઓલ ઓફ અસ. કારણ કે આજનો દિવસ સ્વામીજીએ આપણી માટે ચૂઝ કરીને he descended on this earth. And there is nothing we can do, I think, to repay Swamiji back for what he did for us. So over the next few weeks, વૈશાખનો જે મહિનો છે, આ મેનો જે મહિનો છે, over the next few weeks, આપણે બધા મંડળ વાઇઝ પ્રયત્ન કરશું કે આપણે સ્વામીનું જીવન તો એવું અઘાત છે કે કદાચ હું તો બહુ નાનો પડું, મેં પહેલાં બી આ વાત કરી છે, પણ દરેક મંડળ પ્રયત્ન કરશે કે આપણે સ્વામીજીના જીવનમાં આપણે ડૂબી શકીએ. અને કદાચ પાર્ટિસિપની પર વિશેષ કૃપા છે સ્વામીજીની કે અમને કદાચ પહેલો ચાન્સ મળ્યો છે સ્વામીજીના દર્શનનો. થોડો અમારો જે સ્વાધ્યાય છે ઓવર ધ લાસ્ટ 2-3 weeks we've all been getting together, એ કદાચ આપની સામે અમે રજૂ કરીશું. So if you think about it, right, over the last few weeks we've spoken about ભગવાન સ્વામિનારાયણ, એમનો જે વરદાન છે, right, he gave us 4 amazing vardans. And to me, one of the most critical ones is when he said, until the sun and moon exist, I will be present on this earth through a God-realized saint who's free from desires for women, money and fame. કે એવા કીર્તિ કંચન અને કામિનીના રસ અને રાગ રહિતના સાધુ થકી હું અખંડિત આ ધરા પર રહીશ. ખાલી આપણે આનો વિચાર કરીએ તો કેવી કૃપા એમને આપણી પર વરસાવેલી. અને એના એ જ પુરુષ, એની એ જ વિભૂતિ 89 years ago he descended on this earth. 242 વર્ષ પહેલાં 1781 ભગવાન સ્વામિનારાયણ came on this earth to bless all of mankind. 1865 એને એ જ સર્વોપરી મૂર્તિ શાસ્ત્રીજી મહારાજ સ્વરૂપે ફરી આ ધરતી ઉપર પધારેલી. અને આપણી માટે 89 years ago, આ જનરેશન માટે, મારી માટે, આપણા બધા માટે સ્વામીજી
કરુણાએ કરીને અક્ષરધામથી આપણી માટે પધાર્યા. તો ખાલી આ મહિનો, if you think about it, this is something we have to think about every single day. But વિશેષ કરીને મે મહિનો સ્વામીજી આપણને ચાન્સ આપે છે, સૌને બધાને ચાન્સ આપે છે કે એમના જીવનમાં આપણે ડૂબી શકીએ. ગોપાલદાસ અને કાશીબાને નિમિત્ત બનાવીને પ્રભુદાસભાઈ આપણી માટે પ્રગટ્યા. And if you think about his life, right, we all have heard this several times. The first 10 years he gave to his parents. The next decade, the next 10 years he gave to his friends. The next 10 years he gave to Bapa, 10 to 11 years, right? And then following thereafter, right, at the age of 31, એમને આપણી માટે ભગવતી દીક્ષા ગ્રહણ કરી. And then the next almost 56 years, more than 5 decades, he gave all of us. અને આપણને બધાને ખ્યાલ બી છે કે વર્ષો પહેલાં in the late 50s, early 60s, when Bapa was in Gondal, right, બાપા આપણને સૌને દર્શન કરાવેલું, ત્યારે ચંદ્રરાણા સાહેબ સાથે હતા અને બાપા એક નિમિત્ત ઊભું કરીને રાતે લઘુ કરવા ઊભા થાય છે અને ચંદ્રરાણા સાહેબ સાથે હોય છે અને એમની ક્રિયા પતાવીને when he's returning back, ત્યારે એક રૂમમાં થોડા યુવકો સૂતા હોય છે અને બાપા દંડવત ચાલુ કરે છે. અને ત્યારે ચંદ્રરાણા સાહેબ પૂછે છે કે બાપા, વોટ આર યુ ડુઈંગ, તમે શું કરો છો, તમે કોને દંડવત કરો છો? અને પછી બાપા કહે છે કે આ ચરણાવેન ધરતી પર ના હોય. અને પછી પૂછે છે કે બાપા તમે કોની વાત કરો છો? અને બાપા પછી હસીને કહે છે ગુરુ તમને આગળ જતાં સમજાશે. એન્ડ વી ઓલ હેવ બીન અ વિટનેસ ટુ સ્વામીજી's magnanimous કાર્ય that has spanned over 5 decades. તો વધારે વાત ન કરવા, 242 વર્ષ પહેલાં જે મેં વાત કરેલી, જે ઐશ્વર્ય મહારાજ જે લઈને આવેલા, એને એ જ વિભૂતિ, એને એ જ સર્વોપરિતા લઈને સ્વામીજી આપણા બધા માટે આજે આ ધરતી પર પધારેલા. તો સભાને આગળ વધારતા આપણે આપણા પહેલા વક્તા પૂજ્ય પ્રકાશભાઈને પ્રાર્થના કરીએ કે આપણને સ્વામીજીના સર્વોપરિતાની વાત કરે. પૂજ્ય પ્રકાશભાઈ. સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, ગુરુ હરિ પ્રસાદ સ્વામી મહારાજની જય જય જય, પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય, હરિપ્રબોધમ પરિવારની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય. I consider it very fortunate that I got this chance to speak today for Vaishak Sud Dasam, and I thank everybody for giving me that chance. When I was sitting in the back, my glasses got a bit foggy, and I decided not to clean it, because without my glasses I cannot see anything, and I get nervous in front of crowds. So now actually I can see this, but nothing much more than that, and I'm quite happy for that, because that nervousness has gone away. There is nobody in front of me. And that is the life Swamiji lived. He must have met millions of people throughout his life, but he never saw anybody. He saw only Yogiji Maharaj and people. And that was the kind of life that he lived. I want to start with the prasanga of Swamiji, which took place almost 50 years back. Should be 50 years back, yeah. Swamiji was in a village called Kharsat near Surat Circuit Chokdi. That time Surat was not developed, meaning this was on the outskirts of the city near the between the Bombay-Ahmedabad highway and Surat city. And no development at all. Swamiji was in a devotee's house called, people used to call him Tinio. He's Tinio. I don't know his name. His name is Tinio. And he was a youngster, about 18 to 20 years old, and not much educated. The family living out of a small piece of land they owned in the village, about maybe half an acre, subsistence farming, just making do. And Swamiji is standing with him and he says, Tinio, what do you think about the surrounding areas over here? Can we think of something? So Tinio says that, Swamiji, once you leave the village, up to Surat city on this side and up to the highway on that side, the land is all very marshy. Nothing ever grows on that. It's all unfertile, useless land.
even if you want to build a building, the foundation will not stand because it's all marshy. So, no, I don't think anybody in the right mind will buy this land because, so Swamiji said, anyway, what is the price you think? And this is, Tino is telling Swamiji this, that I don't know how to believe this or not, but he says about 200 rupees a biga. That is the price. 1 biga means 17,500 square feet. So Swamiji tells him that, Tino, do one thing. Go on the outskirts of the village, and as and when you keep saving money, keep buying land over here. Just do that much for me. At that time, a small boy comes to the house and he is carrying that aluminum can of milk. He is the milk deliverer. In the villages, even now, it happens that aluminum can and one measuring stick will be there, and the guy will come and give the milk morning and evening. So that kid comes and Tino tells Swamiji that this kid has been giving, his father gives us milk and that is what we put to Thakurji every day morning. So Swamiji calls that kid and says that, tell your father to meet this Tino, and I am telling you that, tell your father that as and when he saves money, let him keep buying land, how much ever he can. I'm talking 50 years back, when there was no prospects of anything happening there. It's all marshy, useless land. Nobody even, people who own it at that time, they have inherited it, they have not bought it. It's that kind of thing. So this happens, and this prasang is being told by Tino to Sarvamangal Swami in 2013-14. And that means today it is 2023, this has happened 50 years back, maybe 73, 74, 75, I don't know. 2013-14, when Tino meets Sarvamangal Swami asked him that, how much land do you own? So he says that, I kept buying. Now, my daughters got married, my son got settled, their education, everything I did by selling bits and pieces of land. Today, that is in 2013, he is saying that I have 39 bigas of Jameen, and each biga is worth 2.5 crores. 2.5 crores, meaning even in US dollar terms, it is $12 million. 2013, it must have gone up more now, I don't know. And then he tells Sarvamangal Swami, just wait here. Opposite him, there's a nice house. He calls the owner of that house and he says that he was a small kid when I was 17, 18. He used to deliver milk. Swamiji told him also to buy the land. His father bought 7 bigas, so that is worth about 15 crores now. $2 million. That is what Swamiji did. A person who had nothing at all, he is now sitting on 100 crores worth of land just because Swamiji told him something in passing and he did it. So then the question is that why did Swamiji not do this for himself? If he knew that this is going to happen, Haridam, his own temple, it took 25-30 years to construct. By collecting little money from here and there, he has built the temple. He could have done this for himself. No, he would be, meaning, do one thing like this, instead of telling Tino buy the land himself. By the time things happen, he's sitting on 100 crores. No need for any donation, nothing. No need for meeting people. Build anything you want, right? He made Tino 100 crores. Why not himself? Or let's go one thing more. Why didn't in 2010 Swamiji tell Kishanji, okay, from now on, don't do any samaya, don't do anything at all. Every dollar you get as donation, invest in Bitcoin. And just keep it there. From 2010 it was what? $1 per coin. Now then it went up to 60,000. And if you, at 60,000 Kishanji has sold, every center would have been built with ease. Not only this, but every city in America could have had a temple, plus India center also. That much money
just sitting, nothing, only Bitcoin. Why didn't Swamiji do that? Because Swamiji had only one objective. Money was not his objective. His objective, he did all this for me. He made me get involved in Seva so that I could get attached to YDS, to Hari Prabodhan Parivar and to Swamiji. That was the only way he could attach me to himself. And that is why he did all this. Let me tell you my own story. How I got attached to Swamiji. In the year 2007, Swamiji came here, and the catchphrase for that whole Vicharan was Nirvikal Samadhi no Sukh. That was a catchphrase for me, because I couldn't understand much what is happening. And I could understand this, that you come to 2009 Samaya, you will enjoy Nirvikal Samadhi no Sukh. And this Nirvikal Samadhi no Sukh, that entranced me. I said, I have to experience this. So I will go for Samaya. Let's see what happens. And this was meaning, not only Swamiji, Bhakti Swami, everybody coming on the mic, Nirvikal Samadhi no Sukh, Nirvikal Samadhi no Sukh. Every Sabha, this is a catchphrase. So I said, I have to go and experience this now. 2007 summer. But by 2008, things had changed. I was a banker, meaning I used to do business loans. I used to work for a company called Merrill Lynch. And I was vice president over there. Good job. I used to do business loans for a living. By 2008 July, we knew that something very bad is going to happen. September, Bear Stearns closed, 2008. And then we knew it is not bad. This is something which is, the foundation is going to fall off. It's something extremely bad, not bad. By this time, one more thing had happened. In 2007, I was living in Clifton in 2006. And Swamiji, when he came to Clifton in 2006, we talked and he said that you should move to Parsippany. I said, okay. The Clifton house was a very nice house, very nice, meaning 4 bedrooms. It had all the comforts that we could want, a good area. But Swamiji said, no, you move to Parsippany. That Clifton house was 320,000, we bought it for. We came to Parsippany and we went house hunting like a normal couple, me and my wife. And my wife liked the house where we still stay now. And it was only 989,000. Considering this, we went to Swamiji and said that this is the house we like. This is the house that even when you come, it will be good enough for you and your devotees. But I told him that I cannot afford this. So Swamiji looked at the plan and everything. He actually looked like an architect to the plan, to the floor chart. And he said, this you do here. Swamiji, I said, this you do here. No, I don't want to buy this at all. If you can tell my wife somehow that forget about this and move on, go for 500,000 or something, it will be better. So he said, no, you have to buy this land, this house. Don't worry about it. I will come and stay. Why you're worrying? This thing, that thing, okay, fine. So 2007, we bought this house, 989,000. We didn't have money for down payment and all that because the other house had still not sold. So we paid 5% down, bought the house. And the interest rates were like today, 6%, 7%. Jayendra Bhai will know. The monthly mortgage was $7,000 for me. This is just a background that I'm giving you. That 2007 end, I was sitting on this kind of property. And that property is still not sold. So 2 mortgages. 2008, the bottom fell out. But luckily, that house sold. So 1 headache gone. This headache is still there, meaning this stress of paying the mortgage itself has become a stress now. So then September, October, I decided, okay, I have 4 tickets in Air India.
I'll cancel that. Forget Samaya Bamaya, at least 4,000 will be saved. Penalty is okay. Because now every dollar is important for me. I'm trying to pull. And I'm also having the fear that what is going to happen? What is going to happen? That fear. But then again, Ashok Bhai called me, my wife told me, no, this nothing will go. Okay, we went. So 3 days, Samaya, it got over. 4 days. Fourth afternoon, the Samaya got over. And I'm back to reality. And I'm thinking that where is the Nirvikal Samadhi no Sukh? Because I'm not feeling anything. I'm not feeling absolutely no change in me. That Samaya, which was kind of entertainment, that is also over. Now reality is I have to go back home. By that time, things had gone from worse to more worse, you can say. Not bad to worse, but worse to more worse. And in the last 3 months, I had not done any work at all because the bank was not accepting any proposals for loans. Nobody was wanting loans also. So both ways it was okay. I had not given $1 of business to the bank, and I knew that how long is the bank going to keep me when I'm not even serving them? With this mentality, this is mentality, and I'm thinking that Nirvikal Samadhi no Sukh. Maybe I heard wrong. It is Nirvikal Samadhi no Dukh or something. I made a mistake. But this is what it is. So fourth, the Samaya got over. That time Air India plane was 6 o'clock in the morning via Paris. So 6th morning we got into the flight. And my mind is playing games with me, saying that when you go, there is going to be a letter saying that please don't come from tomorrow. There is going to be a sheriff standing. Okay, get out of the house. You are not paying mortgage, this thing. All that thought has started. We go to the airport. By the time the plane takes off for Paris, I am already homeless. In my mind, okay. Nothing, this is all in my mind. Okay, for the next 5 minutes, everything that I'm telling you is happening in my mind. People are going to laugh at me. They'll say that you bought a house at the peak. That house thing is still, it's biting me, saying that this was a wrong thing to do. Because I knew that this is going to go bonkers, meaning it's not, this value is too much. It's at a peak. Interest rates are at a peak. Only Swamiji, oh, no, you buy, I'll come and stay. So I'm blaming Swamiji for my decision in my mind. And this also I'm thinking that when I go back, what do I do? Nothing. I have a lot of free time. Nirvikal Samadhi no Sukh. Nobody is going to want me. Who is going to give me a job? I'm a useless fellow. That thought started. Now in Paris, that time the plane lands, people of Paris will get off, and then the customs fellow will come in, you have to identify your bags. They will say that this is my bag. And then one Jaduwala will come and he will do Jadu of the plane, and then Paris to New York people get in. So the custom people came, I didn't even want to get up. I say, anyway, tomorrow I'm not going to have place to stay also. Why 4 bags? Take that also and go. That was my attitude. At least I am also sleeping on the road. At least 4 bags I won't have to look for. You take it. It's okay. Then the Jadu fellow came. I just kept my foot there. I didn't even remove it. You also put Jadu on me also and go. Because anyway, tomorrow people are going to spit on me on the road. So you put Jadu also. It's okay. It's good training. That is my mentality. Halfway over the Atlantic, I feel that let them open the door, let me jump off and die. Because what is there? There is nothing left for me. I have a small kid. I have a wife. I can't even take care of them. What is my worth? As a human being, what am I supposed to do from tomorrow? And in my mind, I already lost my job. Okay, the worst has happened. I'm not getting a new job. This is it, meaning now the situation is, how do I extricate myself out of this situation? That's it. And I'm looking at all escape routes, saying, let the plane door open, let this thing happen, that thing happen. Tomorrow I'll go and stand on I-95. All this kind of very bad thoughts are coming. And I'm thinking that this is Nirvikal Samadhi no Sukh. This is what I went for. I was not so bad when I went. It is worse when I'm coming back.
January. I come home, nothing. There is, the next day the postman delivers accumulated mail. I check, where is my dismissal letter? Where is my, nothing. It's all okay. I still have a job. January, February, March, I don't give $1 of business to the bank, nothing. They also have stopped calling me only now. But salary is still coming. Like unemployment thing actually, from the bank, but not from the government. So I'm thinking that this is not going to last. And I'm trying to save money. I'm not spending on anything. I'm saving money. And April, first week, like a Harinavami gift, they call me saying that tomorrow there is conference call. All the loan officers, please, you don't have to come here, it's a conference call. And I thought that since they have not called me there is some hope maybe. Let us see. The call happens and they say that, okay guys, here is 15 days pay for you. The whole department only we are closing, the loan department. Best of luck. See you. We hope you do well in life. Thank you for your service. So that's done. At last that has happened. You know that at least that thought is not there now that I'm going to lose. Lose is over. I have lost it. Now we are back to one earner. My wife is earning, son is going to school. That $7,000 mortgage is on the head. Whatever money we have saved in the last 3 months, I'm going to use it. Maybe try to apply for unemployment. I said that maybe I will wait for 3 months and then apply so I can extend it for 3 months more, because nobody is going to give me a job. The field that I am, that is dead. Banks are closing. They don't require people. They require people to leave the bank and go. It's not something which is going to happen soon. It's an economic reality. And I'm thinking in my mind, Swamiji, you are responsible for this. It is because of you. That 320,000 house in Clifton, we would have been comfortable for 3 months more maybe. Or 6 months more. At least that mortgage was 2%. This is 8% mortgage. You are responsible. This is Nirvikal Samadhi also. This thing, that thing. And I'm thinking in my mind, let him come this time. I'll show him. Let him come. Let him come. And Swamiji on his own, he had a bypass, this thing, that thing, has gone to Germany and resting. You can't even speak to him on the phone because I don't have that kind of reach. And what do I tell him? That I lost my job? Okay, so what? You know? The moment he lands here, from Germany he came here in 2010. I go to Ashok Bhai saying that I want to meet Swamiji. I want to meet Swamiji. Ashok Bhai says, what is your problem? So I said, you won't understand my problem. I want to meet him because he is the creator of the problem. You are also there, but I don't blame you much. Him I blame completely. You are second. So he said, yeah, I will make you meet him. Don't worry. And that time I was not, meaning the closeness, it was there. They knew that I'm Prakash. I knew that he's Ashok. But we were getting close, not to the point that we are close as we are today. That relationship was still building. So after 2 weeks, he says that tomorrow morning, 11 o'clock, you come to Param. Swamiji will come to temple and from there he will go to Thal. In between that, we'll fit you. I said, okay. I reach exactly at 11 I reach. The Ashok Bhai, whatever he says happens. Swamiji does darshan the old temple. He comes to Param and he sits. He looks at me. I look at him and I have so much in my heart, right? I just want to burst. The house thing is main, the top. But I said, Swamiji, you know I came for Samaya. And Swamiji said, God will take care of you. And from behind, Ashok Bhai is telling, okay, now I have a lot to talk. But it seems here the conversation is over. Ashok Bhai is telling, that means you have to get up and go. That's it. God will take care of you. So I said, what? I came out with Ashok Bhai and I said, what is this? God will take care of you. Meaning, I don't even understand what that means. God will take care of you. I wanted to tell him all my problems. So he said, we'll talk later.
he's already getting late. He has to go. We'll talk later. So he said, I told him that you're going to make me meet him one more time then. So he said, I'll try. I said, what try? You have to. Because this, what he said is not enough for me. I want more. He is responsible for what I am today. So he said, okay. He's there now for 2 months. What you're worried? So I said, okay. 2 months went. No, Swamiji didn't beat nothing. There was a process, On the day Swamiji was leaving, all of us used to stand in the line in the back, in the parking lot. Swamiji used to walk through, passing all of us, and then he will sit in his car and go to the airport or hotel. So that I was standing there. Again he came and stood in front of me and said, God will take care of us. And he walked away. Said, yeah, very good. God will take care. Still, April, September, nothing has changed in my life. My money is also now getting over. Now the next thing is credit card debt, unemployment. All this I have to keep mixing and use my creativity to survive. Or I have to go and live in Port Authority. People will spit on me on the road and that's it. Because job, not possible. Swamiji left for London. You won't believe this. Really listen to this. In 15 days within Swamiji left, 2 Patels from Ohio, they called me. And they said that we want to buy 2 motels. We have already done the contract. One is in Ashtabula, one is in Newton Falls, Holiday Inn Express. The total deal is $15 million and we want you to do the loan. I said, how did you even find my name? They said that some guy in Long Island, who is my client, he referred us to you. So we want to come and see you. I said, you will come from Ohio just to see me? They said, yeah, we want to come. I said, come. They came. Unimaginable, right? 2 random people calling, saying that we want loan. But under this, my mentality, you see how it works. They come on the appointed day, they sit in the house, they say it's a nice house. So I said, yeah, 989,000. It is a nice house. I know how I'm managing. And then they are coming for a loan with some confidence. And I'm telling them, I lost my job, with the bank. I am not with the bank anymore. I have lost my job. And all these negative things I'm telling them, that what hotel you're buying, it will not work at all. This thing, that thing. It's unimaginable that the words coming out of my mouth, anybody else, they will get up and go away saying, but these 2, they are insisting, no, we want you only to do. We want you only to do. So I said, if you want to get stuck with me, fine, give me the papers. And then they told me that we have gone to 3 other people. They said no, because we don't have hotel experience. We are convenience store workers. We have saved enough money over 24 years for down payment. And we want to become motel owners, which is natural. People want to progress. But experience is very, very necessary. So I said, what do you do about experience? So he said, that is your problem. You have to think of something. Hasmukh Bhai, he told me that you will know the way how to do it because you have helped him. So I said, okay, leave everything and go. Let me think about it with a cool mind. And then I'll call you in 2 days whether I can do this or not. 2-3 days I sat over. I actually, even though business is now coming, I don't want to do it. I don't have confidence. I'm thinking that this is not going to happen. Impossible. When motels are closing the land over, it is going to give hotel loan. That also to 2 inexperienced people. 3rd day, I don't know what happened. I could find a way to handle the experience question. So I said, let me do one thing. Let me call my old boss and ask him whether he will take this loan. So I called him, Michael Downs. He picked up the phone and he said, Prakash, we cannot do it for you because we don't have money at all. What you can do is, he gave me a name of a person. He said, you call this guy, maybe he'll be able to help you. And I will call him and tell him that you're going to call. So call him tomorrow morning. By that time, he'll be expecting your call. That guy was Mike Sneeden. He is in Clifton. He used to do a lot of these big loans in collaboration with the US government guarantee. SBA loan, it's called. So I called him next day. I sent him the projections, the plan, the location, this thing, everything. And he said, Prakash, this looks to be good. I can do it for you. And he said that, how do we compensate you? Because
of the bad market, we cannot pay more than 1%. So I'm thinking 1% is okay, man, don't worry. But I'm telling, no, it's okay, Sneeden, if you do this, it's good for me, 1% is 1%, that's fine. And he said that you cannot charge the borrower. If I come to know, then I'm going to cancel, because this is not the time where you can take fees both ways. So I said, no, 1% is fine. The loan happened. Both hotels closed. Same day. And the Patels were so happy. So happy. Because they said that we didn't even think that is going to happen. Today you have made us hotel owners. You are responsible. I said, no, not me. I congratulate you. Best of luck. But calculate this in your mind. 1.25 to 1.5% I got as net. On that total deal, that worked out to more than 1.5, 2 years salary for me. God will take care of you. That is where it works. And today I swear to you, standing in front of you, I swear to you, that from that day to today, I have not had to work for anybody at all. Because the Patels, they were great people. They went and advertised me like hell. And people used to call, meaning, Prakash, this, that, and I became busy, meaning work started to roll in. And one thing to another, and up to 2019, beautiful life. Money was not a problem at all, to such an extent that I used to go with Swamiji everywhere, meaning except Nairobi, I've gone to him in each city and each country that he has gone to. He has taken me with him. Then where is the question of having problems of mortgage? There is no problem at all. My life is good. 2020, COVID hits, and everything comes back to zero for me. But I'm standing here, I'm talking to you, right? Even today, it has not recovered for me. But the mindset which was there in 2010 of jumping out of that Air India plane, and the mindset which is there today with me saying that, what the hell, what is going to happen? It's okay, God is going to take care of me. That is what Swami did for me. God will take care of you. That one sentence changed my mindset without me putting any effort into it, without Swamiji seemingly putting any effort into it. It just happened. And from a completely negative person, I turned slowly positive. And today, the same circumstances, not as severe, same circumstances, but I'm still happy. How is that possible? How is it that I have confidence that, yes, God will take care of me? That is Swamiji's work. And that is why I consider him to be God, because my basic nature of negativity, he transformed to positivity, and that no human can do. You go to a psychiatrist, he'll give you medicine and send you home, but this nobody can do. No medicine, nothing. Just by talking, being with me and changing my circumstances. This is where I say that people call Swamiji a visionary, but he's not a visionary. He's an orchestrator. He pulls us like puppets here and there. He can do whatever he wants, and whatever he wants happens. I have that conviction. And have I seen God? No, I have not seen God. So this guy is God for me. Because everything has happened good for me through him. So he is God for me. Whether anybody believes it or not, he is God for me. And when he says that God will take care of you, means he is taking care of me. That is the confidence I have today standing here. And that is Swamiji. Even today, because, see, people say that July 26, Swamiji went. I am still feeling happy. So Swamiji, where has he gone? My happiness is because of him. So if I'm feeling happy and I'm still feeling happier by the day and more positive by the day, that means Swamiji is still there. And that is what I want to pray. Swamiji has left Prabodh Swami for me here. Now, I want to look at Prabodh Swami, not at Prabodh Swami, but as Swamiji. Because he has taken that role. So Prabodh Swami has become Swamiji for me, and I'm 110% sure that he is going to take care of me too. The only thing is my faith in him has to keep increasing day by day, and that is the prayer for today. I
pray to all of you, I pray to Swamiji, I pray to Prabodh Swami that keep increasing this faith in me. Jai Swaminarayan. એમની અદામાં એમને અદ્ભુત ગોષ્ઠી કરી પ્રકાશભાઈએ. એન્ડ ઓફન ડ્યુરિંગ ધીસ ટાઈમ્સ ધ હોસ્ટ ઇઝ પુટ ઇન અ વેરી ફની સિચ્યુએશન બિકોઝ યુ ડોન્ટ ઇવન નો હાઉ ટુ સમરાઇઝ ધેટ અમેઝિંગ ગોષ્ઠી. પણ એમને જે વાત કરી, એન્ડ આઈ થિંક વી ઓલ લેફ્ટ, બટ એમને જે વાત કરી જ્યારે એમનું જે માઇન્ડસેટ હતું કે એર ઇન્ડિયાના પ્લેનમાંથી મને કદાચ નીચે પડી જવાનું મન થતું હતું, અને વી ઓલ સ્માઇલ્ડ એમની જે અદાથી વાત કરતા હતા, પણ ત્યારે પ્રકટ થઈને એમને કદાચ વિચાર આપવો કે એમને ત્યારે બળ આપવું, ધેટ ઇઝ ટ્રુલી હિઝ સર્વોપરિતા. કોઈને રૂપિયા આપવા ને લેન્ડ આપવું ને કરોડપતિ બનાવવા, ધેટ ટુ મી ટુ ઓલ ઓફ અસ ઇઝ નોટ ટુ મચ. પણ જ્યારે આવા કોઈ વિચારમાં કોઈ વ્યક્તિ હોય, એમના પોતાના ભગત હોય, ત્યારે જઈને એમની રક્ષા કરવી તનથી, મનથી, ધનથી, આત્માથી, એ એમનું સાચું ભગવાનપણું છે. અને just to add on to that, right, I just was reminded of one પ્રસંગ before we get to this video. આપણે ગાર્ડિયન ઓફ ધ સોલમાં કદાચ મનીષભાઈનો પ્રસંગ આપણે બધાએ વાંચ્યો હશે. And the reason I remember that today is because when we were planning, or when Pushpakbhai was planning Guardian of the Soul, my seva was to record Manish Bhai's prasang. And then he told me, and we all must have read it, that in 2001, he was also in a similar situation where there were prasangs that were happening that he could not cope up with. And it got to a point where he was not able to sleep at night. એમને રાતે દવા લેવી પડે. He spoke to Bhakti Swami. સ્વામીજી પધારે, એમને ભજન બી કર્યું ભક્તિ સ્વામીની આજ્ઞા પ્રમાણે, but still he could not get through that. It was getting worse and worse. અને પછી છેલ્લે જ્યારે બીજા વર્ષે સ્વામીજી પધાર્યા અને મનીષભાઈ એમને વાત કરી, ભક્તિ સ્વામીને સાથે લઈ ગયેલા, અને ખાલી એક જ દબ્બામાં સ્વામીજી એમની સામે હસ્યા કે હું ફ્રેશ થઈ ગયો. જ્યારે મનીષભાઈ પગે લાગે છે ત્યારે એક જ ધબ્બાથી મનીષભાઈ એવું કહેતા હતા કે એ વિચાર મને પછી નડ્યો નથી. અને એક મૂર્તિ છે ચંદ્રકાંતભાઈ એડિસનના ઘરે, જ્યારે હું નવો આવેલો અમેરિકામાં, એ આજે બી મને મૂર્તિ યાદ છે. લખે છે સ્વામીજીની મૂર્તિ છે, there's a few blades of grass and it's written કે આપતકાળે જો ભજન કરશો તો લીલા તૃણમાંથી પ્રગટીને પણ હું રક્ષા કરીશ. આપણે ભજન કરીએ કે ના કરીએ એ આપણી ઉપર છે, પણ એમની સર્વોપરિતા એવી છે કે એ આપણી રક્ષામાં આવી જ જવાના છે. તો એવો જ એક પ્રસંગ આપણે અત્યારે વિડીયો દર્શન કરીશું. એ પ્રવીણભાઈ સોલંકીના પરિવારનો પ્રસંગ છે કે સ્વામીજી કેવા પુરુષ છે અને કયા ટાઈમે કયા રૂપે આવીને રક્ષા કરે છે, એ કદાચ જાણવા જેવું છે. And just to give you a little bit of a background for those of you who don't know Praveenbhai Solanki, to me he's a very intellectual, he's a vadil. Back in the day, he was one of the few people here in the early 1980s that was here to receive Swamiji. And to me, I've heard a few of his goshtis. There are very few people that can explain the Vachanamrut the way Praveenbhai Solanki does. So just for some context, આપણે એમનો અત્યારે આપણે પ્રસંગ નિહાળીશું. કર્મ પ્રસંગ બન્યો. મારો ભાઈ રજની મારી સાથે, એ સ્કૂલમાં કંઈ 7-8માં ભણતો હતો અને હું વેક્સિનમાં નોકરી કરતો હતો. એ વખતે આ વાત 70ની કરું છું. હું ઘરે આવ્યો અને આરતી કરવા જતો હતો, ત્યાં એક ચિઠ્ઠી મેં જોઈ. તો મેં કીધું આ એકદમ આરતી પૂરી કરીને વાંચ્યું તો અંદર લખેલું, મોટા ભાઈ મારી કોઈ તપાસ ના કરશો, હું મરવા જઉં છું, મને એવા વિચારો આવે છે. મેં કીધું આ શું થઈ ગયું પાછું? તો હવે એને કંઈક મેલી વિદ્યાની અસર થયેલી. એટલે મેં મારી નાની બહેન અત્યારે પૂછ્યું, મેં કઈ ભાઈ ઘરમાં કશું થયું હતું? તાક ના. મને કે કેમ? મેં આ તો આવી ચિઠ્ઠી લખેલી છે, હવે સાંજ પડી ગઈ 7 વાગે, હું ક્યાં એની તપાસ કરું? પછી મારા મિત્ર એક પોલીસવાળા હતા, ભત્રીજાપા વિઠ્ઠલભાઈ, એમને મળ્યો. મેં કહ્યું ભાઈ આવું થયું છે, હવે શું કરીશું? મને કે તમારે શું કરવું? મેં મારે સોખડા જવું છે. સીધો પહેલો જ અવાજ નીકળ્યો અંદરથી, સોખડા જવું છે. અને એ પહેલી મુલાકાત મારી સોખડાની. તે દાડ સોખડા આવ્યા ને તો સ્વામીજી તો બેઠેલા, પેલી ચિઠ્ઠી મારી પાસે. મેં તો સ્વામીજીને જોઈને હાથમાં ચિઠ્ઠી આપીને હું એટલો રડું બેસુમાર. સ્વામીજી માથે હાથ ફેરવ્યા કરે, વાહમાં હાથ ફેરવ્યો. મને કે પણ પછી આમ કરીને બતાવ્યું ચિઠ્ઠીમાં. મને કે આ રજની આમ કીધું. મેં કહું હા સ્વામી. મને કે હજુ તમે એને, અને હું રડતો હતો ને 10-15 વખત એવા આશીર્વાદ હાથ ફેર્યો માથે, એવું કીધું કે હજુ તમે એને લઈને આવવાના છો અહીંયા. અને શું થયું કે હું રડતો તો હસવા માંડ્યો, બધું જતું રહ્યું. ખરેખર આ જબરજસ્ત ટ્રાન્સફોર્મેશન થઈ ગયું અંદરથી. પછી તો સ્વામી કે કંઈ નહીં, ઘરે જાઓ શાંતિથી, તમે ઘરે જઈને 100 માળા ફેરવજો
આવી જશે. એટલે અમે બંને જણા, હું પોલીસવાળા ઘેર આવ્યા રિક્ષામાં. મારી બેન હતા, મને કે શું થયું? મેં કહ્યું સ્વામીએ કીધું આવી જશે. તો કે ક્યારે? મેં કહ્યું ભાઈ એવું મેં પૂછ્યું નથી. એમણે કીધું આવી જશે, પણ મને કહ્યું કે 100 માળા કરજો. હવે તે દાડા 11નો દિવસ હતો, એટલે હું તો બહાર બેઠો પલંગની અંદર બેઠો ને માળા ફેરવતો 100 માળા જેવી પૂરી થઈ અને મારો મોટો કમ્પાઉન્ડ હતું, તો દરવાજો ખખડ્યો અને કૂતરા ભસ્યા. એટલે એકદમ મેં જોયું તો રજની આવતો હતો. એટલે પહેલાં તો બહુ ગુસ્સો હતો, પણ મને એમ થયું કે ભાઈ 11 ભૂખ્યો હશે. એટલે સીધો એને કહ્યું તું જા, ઘરમાં ફરાળ પડ્યું છે, કરી લે. અને હું સીધો સાયકલ લઈને પેલા પોલીસવાળાને ત્યાં ગયો, એને વાત કરી. મેં ભાઈ રજની તો આવી ગયો. મને કે ખરા તારા સ્વામી? મેં કહું હા. બસ એટલું કહીને સીધો ઘરે આવ્યો તો રજનીની અંદર અડધું બારણું બંધ હતું અમારા ક્વાર્ટરનું, અને જેવું ખોલ્યું તો એ બોલતો હતો મારી બેનને, ભલે મને આજે બચાવ્યો તો હું મરી જઈશ. આટલો શબ્દ મેં સાંભળ્યો. એટલે મેં કીધું શું ભાઈ થયું છે, શું વાત છે? તો મોટા ભાઈ મને મરવાના જ વિચાર આવતા, એટલે હું તો અહીંથી નીકળીને સ્ટેશન ગયો. પછી અલકાપુરીના નાળા ઉપરથી ચડીને પાટાની વચ્ચે ચાલતો હતો, અને એવામાં અવાજ થયો, ગાડી આવતી હતી. એવામાં કોઈ આયા એકદમ જ સફેદ કપડાની અંદર, અને મને કે મરવું છે એમ કરીને મારો હાથ ચાલીને બહાર કાઢ્યો, ગાડી સડસડાટ કરતી ગઈ. અને પછી મારી જોડે થોડું ચાલ્યા, અને પછી મને કહ્યું કે તું ઘરે જા. એટલે હું ઘરે આવીને આમ પાછળ વળીને જોઉં કોઈ દેખાય નહીં. પછી એ અદ્રશ્ય થઈ ગયા. એ આવું બન્યું હતું. એટલે મેં પછી ટેલી કર્યું. મેં કહું બરાબર છે, એ ટાઈમ ડુપ્લિકેટ જનતાનો છે, જે સૌરાષ્ટ્ર જનતા 9:30 વાગ્યાનો. એ વખતે હું સ્વામીજી પાસે બેઠો હતો. પછી એમણે કહ્યું કે આ, એટલે મેં કહ્યું સ્વામીએ જઈને બચાવ્યો એને. હવે પણ છતાંય થોડો સંશય રહે, કારણ શું કે હું પાછળ સ્વામિનારાયણ ભગવાનનો માનનારો. એટલે મને એમ થયું કે ભગવાન સ્વામિનારાયણ આવીને બચાવ્યો હશે, સ્વામીજીએ જ બચાવ્યો છે, એવી કેવી રીતે ખબર પડે? મેં કહું હશે. 2-3 દિવસ થાય એટલે એને લઈને હું પગે લગાડવા લાવ્યો અહીંયા સોખડા મંદિરે. જ્યાં મંદિરે લાવ્યા ત્યારે બધા છોકરાઓ કેટલાય બેઠા હતા, સ્વામીજી બહાર ગયેલા. 7 વાગ્યા અને સ્વામીજી અંદર પ્રવેશ્યા, અને બધા છોકરા બેઠા હતા. એમાં સીધા જ એને ગાલ ઉપર એક થપાટ મારીને કે મરવા જવું છે. જે પાટા ઉપર બોલ્યા હતા એ શબ્દ મારા સમાધાન માટે બોલ્યા, એવું મને ખબર પડી ગઈ કે આ જ ગયા હતા ત્યાં. પછી તો અમે હોલમાં બેઠા સ્વામીજીની સાથે. પછી સ્વામીજી એનું કપાળ આમ માથું પકડ્યું, અને માથું પકડીને એમના કપાળમાં ચાંદલો હતો ત્યાં અડાડીને એને ચાંદલો કર્યો. પછી બોલ્યા કે તુંય મરવા નીકળ્યો છે ને હુંય મરવા નીકળ્યો છું. પછી મને કહ્યું, મને પ્રણભાઈ તમારા માટે આ મરી ગયો હતો ને? મેં કહું હા. મને કે હવે તમારે એને યાદ નહીં કરવાનો, એ હવે અમારો છે. એ કે હવે અમારો છે, અમે એનું ધ્યાન રાખીએ, તમારા માટે મરી ગયો છે. મેં કહું હા સ્વામી. બસ ત્યાર પછી મેં એને કશું કહ્યું નહીં, અને સ્વામીજીનો એ ખરેખર સેવક થઈ ગયો. પછી તો જેમ વાત કરીએ એમ કે મારું ભજન કરશો, કદાચ નહીં બી કરો તો આપતકાળે હું તમારી રક્ષામાં પહોંચી જઈશ. તો એવા સ્વામીજી આપણને મળ્યા છે. જેતલપુર 5માં જે મહારાજે લખેલું કે આને રાજ આવો તો આવે, અહીંયા વરસાદ પડો તો પડે, એને એ દર્શન સ્વામીજીએ ઘણા બધા ભક્તોને કરાવ્યું છે. આ તો ખાલી એક એક્ઝામ્પલ હતા, પણ કોના પ્રસંગ લઈએ અને કોના ના લઈએ કદાચ એ ક્વેશ્ચન છે. તો સભાને આગળ વધારતા પહેલાં આપણે ભજન મંડળને એક પ્રાર્થના કરીએ કે આપણને એક ભજન સંભળાવે. આ ભજન આપણે બધા સાથે ગાઈશું, એક લાઈન કરીને. ભજન એપમાં બન્યા ખૂબ ગરજુ. બન્યા ખૂબ ગરજુ, બાંધી પ્રેમ રજુ, નિભાવવાનું ગજુ, મળે એવી આરઝુ. બન્યા ખૂબ ગરજુ, બાંધી પ્રેમ રજુ, નિભાવવાનું ગજુ, મળે એવી આરઝુ.
બન્યા ખૂબ ગરજુ, બાંધી પ્રેમ રજુ, નિભાવવાનું ગજુ, મળે એવી આરઝુ. રજ માટે ગરજ રાખી રહ્યા માપ, રજ માટે ગરજ રાખી રહ્યા માપ. બિંદુને સિંધુ કરવા શ્રમ કરો અથાગ, બિંદુને સિંધુ કરવા શ્રમ કરો અથાગ. ખુલ્લા રાખી પાના રમત જીતો છો, ખુલ્લા રાખી પાના રમત જીતો છો. સર્વસ્વ સૌનું લઈને સર્વસ્વ સૌને દ્યો છો, એવી ગરજને ધીરજ નીચે એક આરઝુ. બન્યા ખૂબ ગરજુ, બાંધી પ્રેમ રજુ, નિભાવવાનું ગજુ, મળે એવી આરઝુ. અંતર ટાળી અંતર તમે લો છો જાણી, અંતર ટાળી અંતર તમે લ્યો છો જાણી. વળી દોષ ટાળી એના ગુણ વખાણી, વળી દોષ ટાળી એના ગુણ વખાણી. જાણ્યા છતાં જણાવો નહીં એ મોટપ તમારી, જાણ્યા છતાં જણાવો નહીં એ મોટપ તમારી. મૂર્તિનો સ્વાદ ચાખી સર્વસ્વ નાખે વારી, એવી સહિષ્ણુતાની સેવાની એક આરઝુ. બન્યા ખૂબ ગરજુ, બાંધી પ્રેમ રજુ, નિભાવવાનું ગજુ, મળે એવી આરઝુ. સંબંધ સહજ થાતા મૂર્તિમાં સૌ ખેંચાતા, સંબંધ સહજ થાતા મૂર્તિમાં સૌ ખેંચાતા. ધાર્યું તમારું કરવા એના જેવા થાતા, ધાર્યું તમારું કરવા એના જેવા થાતા. તો એ કહો ના ક્યારે તારાથી હું મોટો, તો એ કહો ના ક્યારે તારાથી હું મોટો. મહિમા સમજતા થાય સાવ છોટો, એવી મક્કમતાની ઉદારતાની આરઝુ. બન્યા ખૂબ ગરજુ,
માથી પ્રેમ રજુ નિભાવવાનું ગજુ મળે એવી આરઝુ મૂર્તિ સુખ તમારું જીવન તમારું મૂર્તિ મૂર્તિ સુખ તમારું જીવન તમારું મૂર્તિ મૂર્તિ તમારો શ્વાસ આપો બીજાને મૂર્તિ મૂર્તિ તમારો શ્વાસ આપો બીજાને મૂર્તિ ઓ મૂર્તિમાં રહેનારા તને અનુરૂપ થાઉં ઓ મૂર્તિમાં રહેનારા તને અનુરૂપ થાઉં તવ મૂર્તિમાં રહીને ગુણ નિષદીન ગાઉં તારી પ્રસન્નતાની રહે એક આરઝુ બન્યા ખૂબ ગરજુ માથી પ્રેમ રજુ નિભાવવાનું ગજુ મળે એવી આરઝુ મળે એવી આરઝુ મળે એવી આરઝુ સહજાનંદ સ્વામી મહારાજ અદ્ભુત ભજન. મેં કીધું આ ચાન્સ પાછો મળશે નહીં હોસ્ટિંગ સેવામાં, તો આપણે પુષ્કરભાઈને પ્રાર્થના કરી જ લઈએ. સેલ્ફિશલી ઇઝ વન ઓફ માય ફેવરેટ ભજન્સ. પણ એક કારણ છે આ ભજન કેમ આપણે ગવડાવ્યું, આપણે સર્વોપરિતાની વાત કરી, એમાં તો કોઈ સવાલ જ નથી. આપણે જો વિચારીએ, ઓન ધ વન હેન્ડ વી સે કે એને જ વિભૂતિ જે 250 વર્ષ પહેલાં આવેલી, 242 વર્ષ પહેલાં આવેલી, આપણી માટે 89 years ago he came back. So there is no doubt as such કે રક્ષા તો સ્વામીજી કરવાના છે, એમાં કાંઈ આશ્ચર્ય નથી. કારણ એને એ જ મૂર્તિ છે, એને એ જ ઐશ્વર્ય છે, બધું એને એ જ છે. પણ પછી જ્યારે વિચારીએ ત્યારે મહારાજે એક જગ્યા લખ્યું છે પુરુષોત્તમોલ્યા પ્રીતેમાં, કે કોઈ પુસ્તકમાં મહારાજે લખ્યું છે ચોખ્ખું કે આશ્ચર્ય કરીને જો ભગવાનપણું જો તમે માનશો તો તમે ભૂલા પડશો. અને પછી મહારાજ આગળ લખે છે કેમ, તો કે અમારા નામે અમારી આજ્ઞાથી તો આજે ઘણા બધા સમાધિ કરાવે છે, તો તમે શું બધાને ભગવાન માનશો? અને પછી મહારાજ આગળ લખે છે કે આપણા આત્મા ઉપર જે અજ્ઞાનના જે પાશ આપણને વળગ્યો છે, રાઈટ, જેને લઈને આપણું જે શુદ્ધ સ્વરૂપ છે, જે અક્ષર આત્મા આપણું જે સ્વરૂપ છે, એ આપણે ભૂલી ગયા છે. અને એ અજ્ઞાન ટાળવું એનું નામ ભગવાનપણું છે. અને પછી મહારાજ આગળ લખે છે કે પોતાના ભક્તને માયાથી પરાભવ ન થવા દેવા એ સાચું ઐશ્વર્ય છે. અને આપણા ભજનમાં સાંભળ્યું કે એ સ્વામીજી લાસ્ટ આપણે જોઈએ, સિન્સ ધ ટાઈમ દેટ હી ટુક હિઝ ભાગવતી દીક્ષા અન્ટિલ હિઝ લાસ્ટ બ્રેથ, એ જે છે આપણે અક્ષર બ્રહ્મ છે, આપણને માયાથી એમને બચાવ્યા છે, રાઈટ. એ કદાચ એમની ગરજ છે એ તો અમાપ છે. અત્યારે જે એમને વાત કરીને ભજનમાં ગાયું કે રજ માટે ગરજ, આપણે જો વિચારીએ આપણે કોઈ અહીંયા કહી નહીં શકીએ, નોબડી વિલ સે કે મને ગરજ હતી, પણ એવરીબડી કેન સર્ટનલી સે કે મારાથી 100 ગણી વધારે ગરજ સ્વામીજીને મારા આત્માના કલ્યાણની હતી. આઈ થિંક વી ઓલ કેન અનડાઉટેડલી કોન્ફિડન્ટલી સે દેટ. એ કદાચ એવું મને લાગે છે કે કદાચ એ આપણે જો માનશું તો એમની સર્વોપરિતા એ છે, એ કદાચ પ્રબોધ સ્વામી આપણને એવું કદાચ કહેવા માંગતા હશે ભજન દ્વારા કે એ જે રજ થઈને જે આપણી સાથે જે ગરજ રાખે છે. ત્યારે રમેશભાઈના દર્શન અત્યારે જસ્ટ જોયા એમને, એટલે મને યાદ આવ્યું કે સર્જરી પછી બી ડાયલિસમાં ઘણીવાર એ પ્રસંગ શેર કરે છે, આપણે ઘણા બધા સાંભળ્યું બી હશે. એન્ડ એવરી ટાઈમ હી શેર્સ ઇટ હી ટીયર્સ, રાઈટ. તો કેમ? કારણ કે સર્જરી પછી કોઈને પત્ર લખવાનો હોય છે, સ્વામીજીના નાકમાંથી લોહી પડે છે, અને રમેશભાઈ કહે છે કે ના સ્વામી તમે આવું ના કરો. ત્યારે સ્વામીજી કહે છે ના, મને કરવા દે, હું જો આ નહીં કરું
So there are a few lives at stake. તો મને કરવા દે. એ કઈ જાતની ગરજ હશે, રાઈટ? સર્જરી પછી એક યુવક માટે છેક ન્યૂ જર્સીથી ટેક્સાસ જવું, એની યાત્રા આગળ વધે, એને સ્ટડીઝમાં એને સારા ગ્રેડ્સ આવે, એમની લાઈફ બને, હુ ઇઝ ગોન ટુ ડુ દેટ, રાઈટ? તો કદાચ આપણે ખાલી એટલું વિચારીએ તો એમની જે ગરજ છે એ કદાચ અમાપ છે. સર્વોપરિતા તો છે જ, દેર ઇઝ નો ડાઉટ અબાઉટ ઇટ, રાઈટ? બટ ધ મેઇન થિંગ is his garage, his tireless garage to make sure that each and every one of us sitting here walks a step towards him. અને છેલ્લું ખાલી એક પ્રસંગ શેર કરીને આપણે નેક્સ્ટ વખતનો લાભ લેવાનો છે. ગઈકાલે મેં વાત કરતા હતા શાર્દુલભાઈ, પૂર્વાયુભાઈને બધા. 25th of July 2021, 24 hours before સ્વામીજી physically left this earth, પૂર્વાયુભાઈના ફોન ઉપર એક ફેસ ટાઈમ આવે છે અનિર્દેશથી. અને સ્વામીજી એવું દર્શન કરાવે છે કે સ્વામીજી આંખ બંધ કરીને યુવકોને ગોષ્ઠી કરતા હોય એવું સ્વામીજી દર્શન કરાવે છે. તેમના બ્રહ્માંડમાં હશે, જે કયા બ્રહ્માંડમાં છે કદાચ આપણને ખ્યાલ નથી, પણ લૌકિક રીતે સામે કોઈ હતું નહીં. પણ વોટ ઇઝ હી ટ્રાઇંગ ટુ શો? દેટ અન્ટિલ હિઝ લાસ્ટ બ્રેથ, ફિગરેટિવલી, લિટરલી આપણે જેમ લેવું હોય એમ, અન્ટિલ હિઝ લાસ્ટ બ્રેથ હું યુવકોને ગોષ્ઠી કરી દઉં, યુવકો માર્ગે ચાલતા થાય. એ કેવી જાતની ગરજ હશે? કદાચ હું તો બહુ નાનો જ છું, એ ખાલી પ્રસંગ ઇવન ટુ ડાયજેસ્ટ ઇટ, પણ ખાલી આપણે આટલી દ્રષ્ટિ રાખીએ કે સ્વામીજી આવી ગરજો રાખે. અને જેમ વિજુભાઈ 2020માં વાત કરેલી, બિકોઝ હી ઇઝ લીવ લાઈક ધીસ, આપણને થોડુંક વર્તવાનું મન થાય છે. તો આપણે હવે જે વક્તાને સાંભળવા જવાના છે, મેં કદાચ છેલ્લો લાભ એમનો લીધો હશે 2015-2016માં. અને વક્તા એવા છે, કદાચ આપણે પ્રસંગો સાંભળ્યા હશે, આપણે કીધા હશે, આપણે વાંચ્યા હશે. ઇટ ઇઝ વેરી વેલ લાઇકલી દેટ હી મે હેવ બીન પ્રેઝન્ટ ઇન ધેટ રૂમ ડ્યુરિંગ ધેટ પ્રસંગ. તો આપણે નિર્માણભાઈને પ્રાર્થના કરીએ કે આપણને સ્વામીજીના ગરજનું દર્શન કરાવે. સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિપ્રસાદ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. આપણે ભજન સાંભળ્યું ગરજનું. પ્રકાશભાઈએ બી વાત કરી. ભગવાન સ્વામિનારાયણ જ્યારે ધરતી પર આવ્યા, જ્યારે વન વિચરણ કરતા હતા, ત્યારે વિચરણ કરતા કરતા બુધે જ ગામમાં પધારે છે. ત્યાં એક ડોશીમાં સદાવ્રત ચલાવતા હોય છે. એટલે ભગવાન સ્વામિનારાયણ એ લાઈનમાં ઊભા રહે છે પત્તર લઈને. એકવાર જાય છે, એમાં પછી ડોશીમાં કાઢી મૂકે છે કે નહીં મળે. ભગવાન સ્વામિનારાયણ બીજી વાર જાય છે, ત્રીજી વાર જાય છે, એટલે કાઢી મૂકે છે, નહીં મળે. પછી ભગવાન સ્વામિનારાયણ એક સામાન્ય જીવ આગળ કાકલુદી ભરી પ્રાર્થના કરે છે કે માં, મને બહુ ભૂખ લાગી છે, મને થોડી ખીચડી આપો ને. એટલે માજી એવું કહે છે કે તમે માથા પર પથ્થર મૂકીને નાચો તો હું તમને ખીચડી આપું. એટલે ભગવાન સ્વામિનારાયણ એમનું વિચરણ જ આત્માને સુખી કરવાનું હોય છે. જેને અનંત બ્રહ્માંડ નજરમાં ના આવે એવા ભગવાન સ્વામિનારાયણ એ જીવનું કલ્યાણ કરવા માટે એ માજી આગળ નાચે છે. અને ત્યારબાદ એમને ખીચડી આપે છે અને એ રીતે એમનું કલ્યાણ કરે છે. અને પછી ત્યાંથી ભગવાન સ્વામિનારાયણ આગળ નીકળે છે. તો આવા પુરુષો ધરતી પર કોઈની પાસે કોઈ અપેક્ષા નથી રાખતા. એક સતત આપણે સુખી થઈએ એના માટે વિચરતા હોય, એના માટે એ ગરજુ બને. એવી જ રીતે સ્વામીજી પ્રકાશભાઈએ વાત કરી કે ગોડ વિલ ટેક કેર ઓફ યુ. એમ સ્વામીજી બી જ્યારથી ધરતી પર પધાર્યા તો સ્વામીજી કેવા પુરુષ હતા એમ કે સ્વામીજી એક વખત ભરૂચમાં થાળ લેવા પધાર્યા, વિચરણમાં હતા અને ભરૂચ થાળ લેવા પધાર્યા. થાળ ગ્રહણ કર્યા પછી સ્વામીજીએ ત્યાંના લોકલ કાર્યકર્તાને એવું કહ્યું કે આપણે આત્મીય વિદ્યા ધામ જવું છે, જે અત્યારે સર્વનમન સ્કૂલ છે. તો પહેલાં એનું નામ આત્મીય વિદ્યા ધામ હતું અને એનું કન્સ્ટ્રક્શન ચાલતું હતું. એટલે સ્વામીજી જમ્યા પછી હાથ ધોવા જતાં જતાં એ સેવકને કહ્યું કે આપણે ત્યાં જવું છે.
એટલે સેવકે એવું કહ્યું કે સ્વામી તાપ બહુ, ગરમી બહુ ખૂબ છે, એટલે કે આપણે જવું નથી, ત્યાં ડસ્ટ બહુ ઉડે અને આપણને એલર્જી થાય, એટલે આપણે ના જઈએ તો સારું. એટલે સ્વામી હાથ ધોતા ધોતા એવું કહે છે એ સેવકને કે પાણી છાંટી દો, પણ મારે જવું છે, આપણે આરામ કર્યા પછી જવું છે. એટલે જેવા હાથ ટોવેલથી નૂછે છે એ ટાઈમે પેલા સેવક એમને સ્વામીજીને એવું કહે છે કે સ્વામી અહીં પાણી પીવાના ઠેકાણા નથી અને તમે ક્યાં પાણી છાંટવાની વાત કરો છો એમ. એટલે સ્વામી આમ નેપકિનનો ઘા કરીને એવું કહે છે કે જા કે વરસાદ પડશે કે. એટલે સ્વામીજી એવું કહી અને થાળથી ઉતારા તરફ જઈ રહ્યા હોય છે. ઇન બિટવીનમાં વાદળ આવી જાય, ગાજવીજ ચાલુ થઈ જાય. એટલે સેવકને વિચાર આવે છે કે વરસાદ પડશે તો મારા ખેતરમાં તો અનાજ ઊભું છે તો બગડી જશે. એટલે પાછળ આ સ્કૂટર લઈને દોડે છે અને સ્વામીજી આરામમાં જતા હોય ત્યાં કહે છે કે સ્વામીજી એક પ્રોબ્લેમ થઈ ગયો. સ્વામી કે શું થયું બોલો. એટલે સ્વામીજી ત્યારે સ્વામીજીને કહે છે કે સ્વામી તમે વરસાદ પડવાનું કહ્યું તો વરસાદ તો બધે પડશે, પણ કે મારા ખેતરમાં પાક ઊભો છે એ બગડી જશે. તો કે સ્વામી કંઈક કરવું પડે. એટલે સ્વામી તરત બોલ્યા કે જા, આખા બ્રહ્માંડમાં વરસાદ પડશે પણ કે તારા ખેતરમાં નહીં પડે. એ એવા પુરુષ હતા. તો એ પુરુષ બધારે કરી શકે એવા પુરુષ છે, પણ છતાં બી જ્યારથી ધરતી પર આવ્યા ત્યારથી આપણને સુખી કરવા માટે એમને નથી જોયો દેહ, નથી જોઈ રાત, નથી જોયો દિવસ, કશું જ જોયા વગર, કોઈ અપેક્ષા વગર એમને 30 થી 50 વર્ષ આપણી પાછળ હોમી દીધા. આપણે અહીંયા અમેરિકામાં રહીએ છીએ તો એક પ્રસંગ છે કે સ્વામીજીએ ઇન્ડિયાથી એક કાર્યકર્તાને ફોન કર્યો. સ્વામીજીની ગરજની વાત છે કે સ્વામીજી કેવા ગરજુ છે. ફોન કરીને એવું કહ્યું કે તું આ એક સેવક, કાર્યકર્તાને એવું કહે છે કે તું આ એક સેવકને ફોન કર અને એને એવું કહે, એમને એવું કહો કે એમનો જે દીકરો છે એને આત્મીય વિદ્યા મંદિરમાં ભણવા મૂકે. એટલે હું વિચારતો હતો કે લૌકિક બાપ હોય તો એ વિચારે, પણ અમેરિકા જેવા દેશમાં કોઈનું વિચારે નહીં એમ. છતાં બી સ્વામીજી વિચારે છે. સ્વામીજી એના બાપની બી ટેક કેર કરી, આખી જિંદગી સાચવ્યા, એના દાદાને બી સાચવ્યા છે, પણ હવે એના દીકરાને ત્યાં એને સુખી કરવાની ગરજ કેવી એમ કે કદાચ દીકરો ભણશે, દીકરો ધાર્મિકતામાં વળશે, પછી તો સેવા તો એ કુટુંબની કરવાના, સ્વામીજીની શું સેવા કરશે. એ પુરુષ, સ્વામીજીએ બી પ્રયત્ન કરેલો કે સ્વામીજી સમજાવેલા કે ભાઈ તમે દીકરાને મૂકો આમ તેમ, પણ નહીં મનાયું હોય. સ્વામીજીને ખ્યાલ કે આ કાર્યકર્તા જો કદાચ કહેશે ને કદાચ માની જશે એમ. એટલે સ્વામીજી આગળ વાત કરતા એવું કહે છે કે એના બાપને એવું કહેજે કે કદાચ એ દીકરાને નહીં ગમે ને સ્કૂલમાં તો કે સાધુ હરિપ્રસાદ એની જોડે સ્કૂલમાં રહેવા જશે. એ અતિ ઉત્તમ કોટીની ગરજ છે કે ચાલ તારા દીકરાને નહીં ગમે તો તું ના આવીશ, તું ચિંતા ના કરીશ, હું રહેવા જઈશ. જેને અનંત બ્રહ્માંડના અનંત જીવો નજરમાં ના આવે એ પુરુષ આપણી તો ટેક કેર કરે, પણ આપણા દીકરાને બી ના ગમે તો એના જેવા બાળક સહજ અવસ્થાએ થઈને ત્યાં એની સાથે રહેવા જવા તૈયાર છે. એવા પુરુષની પ્રાપ્તિ થઈ છે. એથી આગળ કે એક દીકરાને સ્વામીજી મળે છે, એ દીકરાને ભણવું હોય છે. એટલે સ્વામીજી એને કહે છે કે તને આગળ ભણાવવાની ફી પણ હું ભરીશ. આ બીજું સ્ટેપ. એક દીકરા, નાના દીકરા જોડે દીકરા જેવા થાય છે. બાપ ચિંતા હોય તો બાપને બી ચિંતાથી મુક્ત કરે એવી વાત છે. હવે એક યુવકને કહે છે કે હે તું ચિંતા ના કરીશ, તારી ભણવાની જવાબદારી પણ હું લઈશ, તારી ફી પણ હું ભરીશ, પરદેશ પણ મોકલીશ, પરદેશમાં રહેવાનું અને જમવાનું પણ હું ગોઠવી આપીશ. પણ અને તારું ગોઠવાય, તારું જો નહીં ગોઠવાય સ્વામીજી કે હું બજારમાં વેચાઈ જઈશ. આવો પુરુષ શોધી લાવજો ધરતી પર કે આપણને સુખી કરવા પોતે બજારમાં વેચાવા તૈયાર છે. પોતાનો સગો બાપ હોય ને એ બી ના વેચાય. એ પુરુષની ગરજને શું સમજી શકીશું આપણે? એનું ઋણ વારવાની વાત છે. એવા પુરુષની પ્રાપ્તિ છે. આજે એનો જન્મદિવસ છે. આપણે વૈશાખ સુદ દસમ ઉજવવા ભેગા થયા છે.
એ પુરુષ કેટલું ગરજુ, પોતાના એક યુવકને લેવલે જઈને એના માટે વેચાવા બજારમાં તૈયાર છે. સ્વામી આગળ કહે છે કે પણ એ તારી સેવા મારે કરી લેવી છે. કેમ? તો કે મારે યોગીજી મહારાજને રાજી કરવા છે. મારે કોઈ પણ ભોગે યોગીજી મહારાજના દિલમાં સ્થાન લેવું છે. એના માટે હું વેચાવા તૈયાર છું. તો એવા ગરજુ ભગવાન, એવા ગરજુ સંત આપણને મળ્યા, એવા બાપ મળ્યા, એવા આપણે એના દીકરા છીએ. એની કેટલી બધી કાળજી. પોતાનો સગો બાપ હોય તો બી એવું ના વિચારે કે હું બજારમાં વેચાઈ જઈશ. એ પુરુષની ગરજ કેવી આપણને સુખી કરવાની, કે એ વેચાવા માટે બી તૈયાર છે. એવો જ એક પ્રસંગ છે કે સ્વામીજી એક સાધકને ટેન્શન થઈ જાય છે. એનું ટેન્શન એવું હોય છે કે બે મિત્ર હોય, એ બે જણ જોડે અહીંયા આવે છે. બે જણ પ્રયત્ન કરે છે. એક જણને એક સ્ટોર થાય છે, 2 થાય છે, 3 થાય છે, 4 થાય છે, 5 થાય છે. એવા સ્ટોર દિવસે દિવસે ભગવાન એને સેટ કરતા જાય છે. બીજો મિત્ર બી એમની જોડે સત્સંગમાં આવે છે, સભા ભરે છે, સ્વાધ્યાય ભજન કરે છે, સ્વામીજીની આજ્ઞા પાડે છે, બધું જ કરે છે. કરતાં કરતાં એને વિચાર આવે છે કે હું બધું કરું છું પણ મારું કેમ કંઈ ગોઠવાતું નથી. એટલે એના એક કહેતા નથી, નિષ્ઠા હોય છે કે સ્વામીજી મારું ક્યારે અહિત ના કરે, સ્વામીજી મને ક્યારે દુઃખી ના કરે, એવી એને બધું સમજણ હોય છે. પણ અંદરને અંદર વિચારે કરીને એમને બીપી આવી જાય છે, બ્લડ પ્રેશર આવી જાય. એટલે સ્વામીજી પછી ફોન કરે છે, જે ભગત સેટલ છે એને ફોન કરે છે ઇન્ડિયાથી, દર્શન આપે છે અને એવું કહે છે કે મારી એક સેવા કરીશ. આ ગરજની વાત છે કે સ્વામીજી કેવી કક્ષાની ગરજ રાખે છે. શું કરવા? તો કે આપણે એમના થઈને રહીએ, આપણે આ લોકમાં સુખી થઈએ અને એ આપણને સુખી, એને અનંત બ્રહ્માંડ નજરમાં નથી આવતું, કોઈ નજર. છતાં બી ભજન છે ને કે અનંત જીવોમાં મારી હસ્તી ક્યાં? આપણી કોઈ હસ્તી જ નથી. આપણે એવું કંઈ કર્યું જ નથી સ્વામીજી માટે કે સ્વામીજી આપણી કક્ષાએ આવીને આપણને સ્વીકારે. એની નજરમાં તો આપણે રજ જેવા છે, રજ એકદમ નાના નહીં, તો બી નજરમાં નહીં આવે. છતાં બી એ પુરુષ કેવા ગરજુ એમ કે બીપી પેલા ભગતનું વધે છે, છતાં બી ફોન કરીને પેલા ભગતને કહે છે કે મારી એક સેવા કર, કે તું આ તારા મિત્રને ફોન કર અને તારો એક સ્ટોર એને આપી દે અને એને એવું કહેજે કે આ સ્ટોર આજ તો તારો અને જે મારું છે એ તારું. ખાલી આટલું કહેજે કે તું આવું કહીશ ને એટલે કે એનું બીપી ઓછું થઈ જશે. ભગતને આત્માથી સુખી કરવા, ભગવાન સાથેનો સંબંધ વધે, એનો અહીંયા વાત છે. એટલે સ્વામીજી એવું કહે છે. એટલે પેલા ભગત કહે સારું. એટલે સ્વામી ત્યાં એવું બોલે છે કે તું આવું જ્યારે એને કહીશ ને કે આ એક સ્ટોર તારો, તારું મારું જે છે એ તારું, ત્યાર પછી કે એનું બીપી ઓછું થઈ જશે. અને જ્યારે બીપી ઓછું થશે ને તો કે શાંતિથી સ્વાધ્યાય ભજન કરી શકશે. તો આ પુરુષની ગરજ કેવી એમ કે આપણું બીપી વધે. એ ભગત એ ભગવાન કેવા હશે કે મારું બીપી વધે, મને તકલીફ પડે, મને સ્વાધ્યાય ભજન કરવામાં અડચણ થાય, એના માટે બીજા ભગતને દ્વારા બી આપણી ટેક કેર કરે છે અને આપણને સુખી કરવા કે સ્વાધ્યાય ભજન કરીને એમની જોડેનો સંબંધ જેમ જેમ વધારતા જઈએ એના માટેનો નિરંતર પ્રયત્ન કરતા હોય. તો એવા પુરુષની પ્રાપ્તિ થઈ છે. આ એવું નથી કે આ જ વખતે ભગવાન સ્વામિનારાયણ ધરતી પર આવ્યા ત્યારથી અત્યાર સુધી 200 વર્ષના ઇતિહાસમાં આને આ જ પ્રણાલિકા ચાલુ છે અને એની એ જ પ્રણાલિકા આજે આપણે જોઈ રહ્યા છીએ. સ્વામીજી એક આવી વાત છે. બીજી વાત એવી છે કે એક બાને કેન્સર થાય છે, કેન્સરની ગાંઠ થાય છે. આ બે કોન્ટ્રાડિક્ટી છે. એકને બીપી વધે છે, ભગત દ્વારા એના વ્યવહાર સંભાળીને એને બીપીથી મુક્ત કરીને ભગવાન ભજવાની આજ્ઞા કરે છે. બીજી બાજુ એવું છે કે એક બાને કેન્સર ગાંઠ જેવું થાય છે. એટલે દીકરાઓ હોસ્પિટલમાં લઈ જાય,
પછી એમને બતાવે, રિપોર્ટ કઢાવે. ડૉક્ટર રિપોર્ટ, સોનોગ્રાફી કે જે બી કરવાનું છે કરતા હોય છે, ત્યારે ડૉક્ટર ધીરે રહીને એના સનને એવું કહે છે કે તમારા મધરને કદાચ કેન્સર હશે. એટલે આપણે તો એક જ 9/11 એટલે ગયા સીધા સ્વામીજી પાસે કે સ્વામીજી આવું ડૉક્ટર કહે છે તો શું કરીએ એમ. એટલે સ્વામીજી ઇન્સ્ટન્ટ એમ જેવો બોલે છે કે સ્વામીજી ડૉક્ટર આવું કહે છે કે કેન્સર છે, એટલે સ્વામી ઇન્સ્ટન્ટ એવું કહે છે અંતર્યામીપણે કે દોષીને કેન્સર ના હોય. એટલે સ્વામી કે કેમ ના હોય તને ખબર છે? એટલે દીકરો કે ના સ્વામી. તો કે દોષી ભજન બહુ કરે છે ને, એટલે કે એને એ ભજન એટલું બધું ભજન કરે છે કે ભજનના ફળ સ્વરૂપે એને કેન્સર ના હોય. ડૉક્ટર કહે છે કે કેન્સર છે, પછી ઘરે જાય છે, પછી રિપોર્ટ લેવા જે દિવસે જાય છે એ દિવસે ડૉક્ટર કહે છે કે એ તો એક સામાન્ય ગાંઠ છે, કેન્સર નથી. તો કહેવાનો મિનિંગ એ છે કે આ પુરુષો આપણી કેટલી બધી ચિંતા કરે, કેટલી બધી ટેક કેર કરે કે આપણે આ લોકનું કંઈ બી પ્રોબ્લેમ હોય તો એ કરે, પણ ક્યારેય બી આપણી પાસે કોઈ અપેક્ષા નથી રાખી. કદાચ સ્વામીજી પાસે આપણે ગમે ત્યારે ગયા હોય તો આપણે આ લોકના જ પ્રોબ્લેમ લઈને ગયા આવીશું, પણ સ્વામીજીએ કોઈ દિવસ એવું નથી કહ્યું કે મેં તને આજ્ઞા કરેલી તે પાડી, મેં તને ભજન કરવાનું કહ્યું હતું, મેં તને સ્વાધ્યાય ભજન કરવાનું કહ્યું હતું, મેં તને એ ક્યારેય નથી કહ્યું. એમનો પ્રેમ ક્યારેય ઓછો નથી થયો. એમને ક્યારેય આપણને જાણપણું બી નથી આપ્યું. કદાચ હું ઘરમાં કોઈકને જાણપણું આપી દઉં, કદાચ મેં કીધું હોય કે આમ કરવાનું અને ના કરીએ તો આપણે જાણપણું આપી દઈએ, પણ જેને અનંત બ્રહ્માંડ નજરમાં નથી આવતા એવા પુરુષ જ્યારે આપણી કક્ષાએ આપણા જેવા થઈને 30 થી 40 વર્ષ અમેરિકાની ધરતી પર આવ્યા, વિચરણ કર્યું, આપણા આંસુનું છ્યા, આપણી જેવા થઈને આવ્યા, આપણે જેમ કહ્યું એમ કહ્યું. આપણે શું કહ્યું કે સ્વામી બેસી જાઓ, આપણે અહીંયા બિરાજવાનું છે, તો સ્વામીજી બિરાજી ગયા છે, આપણી જેવા થયા છે, આપણી કક્ષાએ આવીને વર્ત્યા છે. એટલે આપણે એમની ગરજ કદાચ દર્શન નહીં થયું હોય, કદાચ આપણને એ નહીં મનાય હોય, પણ આજે સ્વામીજીના ચરણોમાં અને યોગીજી મહારાજના ચરણોમાં, સ્વામીજીના ચરણોમાં એક જ પ્રાર્થના છે કે હે સ્વામીજી, અમે એક ટ્રેન ચૂકી ગયા, અમે અમારા મન બુદ્ધિને સાથ આપ્યો, અમે અમારા લોકને સાથ આપ્યો, અમે આ લોકની રીતે જીવ્યા, અમે તમારો ઉપયોગ કર્યો, તમે અમને અમારા દીકરા માન્યા, સાચા દીકરા માનીને તમે અમારા માટે કાંઈ નથી જોયું, નથી રાત જોઈ, નથી દિવસ જોયો, કાંઈ જોયું નથી. તમે કેવળ ને કેવળ અમે સુખી થઈએ, કેવળ અમે આ તમારી પાસે આ લોકનું જ માગ્યું છે, અને આપે કૃપા કરીને અક્ષરધામનું સુખ આપવું હતું, આપે આપની મૂર્તિનું સુખ આપવું હતું, એ ગરજ અમે ચૂકી ગયા. પણ આપ એટલા કરુણાનિધિ છો કે આપ જ્યારે ધરતી પરથી આ દેહને છોડીને ગયા ત્યારે અમને એમ હતું કે અમે અનાથ થઈ ગયા, પણ એ ગરજ, એ આપની કરુણા, આપ નિરંતર અમારા પર વહેરાવતા ગયા. આપ ધામમાં જતા જતા થોડા કલાકો પહેલાં બી અમે સાંભળ્યું છે કે આપ એવું કહેતા ગયા કે હું જે ના કરી શક્યો ને, હું તમારા આંસુ લૂછવામાં કાંઈક કચર રહી ગઈ છે, તમને હસાવવામાં કાંઈક કચર રહી ગઈ છે, એ હવે પ્રબોધ સ્વામીજી પૂરી કરશે. એની એ જ ગરજ, એનું એ જ દર્શન આપણે જોયું, આપણે માન્યું કે 21 એપ્રિલ પ્રબોધ સ્વામીજી પધાર્યા, હરિ અક્ષર આગમન થયું, આપણા માટે સન્મુખ થયા. જ્યારે સન્મુખ થયા અને સમયો કર્યો, પહેલા દિવસે, જે દિવસે સન્મુખ થયા એ દિવસે એક સ્વામીજી કોર્ટમાંથી નીકળીને એવીડી તરફ જતા હતા, ત્યારે પ્રબોધ સ્વામીજી દર્શન આપે છે, વિડીયો દર્શન, અને ત્યારે એ મંડળના મુક્તોને કહે છે કે હવે આપણે સ્વામીજીને રાજી કરી લેવા છે, આપણે સ્વામીજીને આપણી પાસે અપેક્ષા હતી ને, આપણે એમાં સાચું ઉતરવું છે. આપણે સ્વામીજીને કોઈ પણ ભોગે જવા નથી દેવા, સ્વામીજીને આપણી સાથે રાખવા છે. સ્વામીજી આપણે જે
યુગ કાર્ય છે એમાં આપણે નિમિત્ત થવું છે. આપણે સ્વામીજીને યુવકો ગમે છે તો આપણે એ યુવકોની સેવા કરી લેવી છે. એથી આગળ જ્યારે 23 મેનો સમયો હોય છે ત્યારે અહીંથી સુરતભાઈ, ઓજસભાઈ, સેવક, જયંત અંકલ બધા ઇન્ડિયા પધારે છે. ત્યારે સુરતભાઈને હું વિચારતો હતો કે આપણને સુખી કરવાની ગરજ કેવી, કે 9 મહિના જે બી પરિસ્થિતિ થઈ એ પરિસ્થિતિ બધાને જ ખબર હતી. આપણી પરિસ્થિતિ થાય તો આપણે વી કેન નોટ સર્વાઈવ. પણ જ્યારે સુરતભાઈને સ્વામીજી દર્શન આપે છે, પ્રબોધ સ્વામીજી મહારાજ, ત્યારે પહેલું સેન્ટેન્સ એવું કહે છે કે અમે આવીએ છીએ, આપણે યુવા શિબિર કરવી છે. તો એ જે ગરજ છે કે સ્વામીજી જે ગરજ આપણને સુખી કરવા માટે વિચરણ કર્યું, 80 વર્ષની ઉંમરે બોડીમાં એટલા બધા કોમ્પ્લિકેશન છતાં બી કોઈ દિવસ એવું નથી કહ્યું કે તમે આવજો. એ પોતે આવ્યા છે. એટલો બધો ભીડો વેઠ્યો છે કે કદાચ પરિસ્થિતિ બી એવી ના હોય કે શરીર ઊભું થઈ શકવાને બી સમર્થ ના હોય. કદાચ પોતે બેડમાંથી ઊભા થઈને બાથરૂમ જવાને બી તાકાત ના હોય. એવી પરિસ્થિતિમાં બીજો કોઈક આવીને એવું કહે સ્વામીજીને કે સ્વામીજી યુવકો છે, યુવકોને દર્શન આપવા જવાનું છે, તો સ્વામીજી જે દેહને ભીડો આપીને બી યુવકોને જ્યારે મળે ત્યારે એવું દર્શન ના થાય કે સ્વામીજીને ભક્તોને આનંદ કરાવી દે એમ. તો એ જે સુખી કરવાની ગરજ, આપણને સુખી કરવાની ગરજ, એ પ્રબોધ સ્વામીજીનું દર્શન, એની એ જ ગરજ, એનું એ જ દર્શન આપણને અત્યારે થાય છે. આજે આપણે વૈશાખ સુદ દસમ ઉજવવા ભેગા થયા છે. કેમ? ઘણા એવું કે સ્વામીજી ગયા, સ્વામીજી દેહ છોડીને ગયા. ના, સ્વામીજી ધરતી પર છે, પ્રબોધ સ્વામી દ્વારા આપણી વચ્ચે છે, એટલે આજે આપણે વૈશાખ સુદ દસમ ઉજવવા ભેગા થયા છે. નહીં કે સ્વામીજી ગયા ધરતી પરથી. સ્વામીજીની જે ગરજ છે એ ગરજ, સ્વામીજીએ જે આપણને કોલ આપ્યો છે, સ્વામીજીએ જે આપણા સપનો છે, આપણને જે પ્રોમિસ આપ્યું છે, એ પ્રોમિસ પૂરું કરવા માટે પ્રબોધ સ્વામીજી આપણી સેવામાં મૂક્યા છે. એક દીકરાને પ્રબોધ સ્વામીજીએ 2017માં એ દીકરાને એવું કહેલું કે હું તારા ઘરે આવીશ. એટલે દીકરાને એવું કે સ્વામી ધામમાં ગયા, સ્વામી જતા રહ્યા, હવે મારું શું, એમ મારા ઘરે કોણ આવશે? તો એ દીકરાને 2023માં સ્વામીજી વિચરણમાં પધારે જ પ્રબોધ સ્વામી મહારાજ, તો એ દીકરાને તો ભૂલી જાય છે કે મારા ઘરે સ્વામી પધારશે, પણ એને એટલું ખરું કે સ્વામીએ મને કહ્યું હતું ને એટલે આવશે. એ દીકરાએ જાતે મને પ્રસંગ કર્યો કે જ્યારે વિચરણમાં ગયા અને એ ગામમાં પધાર્યા તો પ્રબોધ સ્વામીની પધરામણી થઈ, ત્યારે દીકરાએ કહ્યું કે સ્વામીજી પધારો, કે આપે મને 2017માં કોલ આપેલો ને, એ કોલ પૂરો કરવા આજે તમે મારા ઘરે પધાર્યા છે. કહેવાનો મિનિંગ એવો છે કે આપણે એવું નહીં માનવાનું કે સ્વામીજી આપણી વચ્ચે નથી. સ્વામીજી આપણી સાથે છે, સાથે રહેવાના છે અને સાથે જ છે. આપણે ગયા નથી. પણ પ્રબોધ સ્વામીજીના ચરણોમાં, વડીલોના ચરણોમાં, કિશનજીના ચરણોમાં, સૌના ચરણોમાં એક જ પ્રાર્થના છે કે જે સ્વામીજીની ગરજ છે આપણને સુખી કરવાની, એવી ને એવી ગરજ એમાંની કંઈક અંશે મારા જીવનમાં પ્રગટી જાય કે સ્વામીજીનું જે ગમે છે કે યુવકો મારું સર્વસ્વ છે, યુવકોની સેવા અથવા મન કર્મ વચને કોઈક નાના હરિભગતને દુઃખી ના થાય, મારા વાણી વર્તન અને વચનથી પણ કોઈકનો દ્રોહ ન થઈ જાય, અને કેવળ તમને રાજી કરવાની કંઈક ગરજ મારા જીવનમાં પ્રગટાવજો. આજના શુભ દિવસે એ જ પ્રાર્થના સહજાનંદ સ્વામી મહારાજની છે. અદ્ભુત લાભ નિર્માણભાઈએ આપ્યો. એટલે અંતે આપણે એક વિડીયોના દર્શન કરશું, પણ એ પહેલાં એમને જેમ વાત કરી કે સ્વામીજી ક્યાંય ગયા જ નથી. કદાચ આપણને એવો વિચાર આવતો હોય તો ઇફ એનીથિંગ has happened, if we know anything, then the last 1 year should show us that Swamiji really hasn't gone anywhere. એને એ જ સર્વોપરિતા, એને એ જ ગરજ આજે પ્રભુ સ્વામી he's carrying on the legacy. અક્ષર બ્રહ્મ સ્વરૂપે આજે અહીંયા છે. And the reason I say that is because
એ ગરજની વાત કરીએ છીએ, રાઈટ? એટ ધી એજ ઓફ 69, 70 આખું જે એમનું અંગ બદલી નાખવું, આપણને ખબર છે કે પ્રબોધ સ્વામી છુપા છે, એમને કદાચ લૌકિક રીતે હી ડઝ નોટ લાઇક અટેન્શન. આપણે બધા સમયાનું આપણે દર્શન કરીએ, કદાચ મને તો ડેફિનેટલી એવું લાગે એમની લૌકિક કદાચ બોડી લેંગ્વેજ બી જોઈએ એમની એન્ટ્રી જ્યારે પડે, આઈ કુડ સી એટલીસ્ટ ઇન માય ઓપિનિયન કે ધીસ ઇઝ નોટ હિઝ થિંગ, ઇટ્સ નોટ હિઝ કમ્ફર્ટ ઝોન. પણ છતાં બી એ બધું બાજુ પર મૂકીને એટ ધી એજ ઓફ 70 કમ્પ્લીટલી અલગ એક અંગ ગ્રહણ કરવું, બધાને દર્શન આપવા. I mean, you know, we all can agree that a lot of us have been the subject of his wrath, his anger, when we tried to take smrutis with him just a few years ago, right? પણ છતાં બી હવે there is a constant camera on him, right? પૂજામાં છે, દર્શન છે, વિચરણ છે, ભક્તોને ફેસ ટાઈમ પર દર્શન બી આપે છે, સમાધાન આપે છે, આશીર્વાદ આપે છે. He has completely at the age of 70 gone against his અંગ, જેથી કરીને આપણને એમનું સુખ આવે. એન્ડ ધ રીઝન આઈ એમ સેઇંગ ધીસ ઇઝ બિકોઝ કદાચ મને કોઈ દિવસ એવો વિચાર આવે કે યાર મારાથી આ સેવા થશે, આ હોસ્ટિંગ સેવા થશે, આ યુવા પ્રવૃત્તિની સેવા થશે, કે આ રાઇટિંગ સેવા થશે, કે યુ નો આ ડ્રામાની સેવા થશે કે નહીં. આપણે એવું સહેજે કહીએ ને કે યાર મારું અંગ નહીં યાર, ઇટ્સ આઉટ ઓફ માય કમ્ફર્ટ ઝોન. પણ હી સિંગલ હેન્ડેડલી હેઝ શોન ઓલ ઓફ અસ કે દેટ ફ્રેઝ નાઉ શુડ બી ઓબ્સોલિટેડ. કે એવું એમને કાંઈ બાકી રાખ્યું જ નથી કે જો 70 વર્ષે હું આ કાર્યની શરૂઆત કરું છું, ઇફ આઈ એમ કમ્પ્લીટલી ગોઈંગ આઉટ ઓફ માય અંગ, તમને બધાને સુખ આપવા જો મારી આટલી ગરજ છે, દેન આઈ એક્સપેક્ટ યુ ટુ લર્ન સમથિંગ ફ્રોમ મી. તો એમને જેમ વાત કરી કે સ્વામીજી ક્યાંય ગયા જ નથી, એને એ લેગેસી, એના એ જ પુરુષ આજે આપણી વચ્ચે છે. તો અંતે પ્રાર્થના ખાલી એટલી છે કે પારસી મની મંડળને આ સેવા મળેલી, અને ખાલી એવું વિચારીએ કે કદાચ સ્વામીજી આપણા જીવનમાં ના હોત તો આપણે બધા રાતે આજે વિચારશું કે આજે વૈશાખ સુદ દસમનો દિવસ છે. ઇફ સ્વામીજી વોઝ નોટ, ઇફ હી ડીડ નોટ ડિસેન્ડ ઓન હિસ અર્થ, વોટ વુડ આઈ બી ડુઈંગ? રાઈટ? એ નાની નાની જે આજ્ઞા છે કે ભગવતીનો સમાગમ કરવો, નિયમિત પૂજા કરવી, સ્વાધ્યાય ભજન કરવું, ઓવર ધ લાસ્ટ મેની યર્સ, all of that has culminated into something much more significant, the fruits of which we all see here, right? તો અંતે ખાલી પારસીપની તરફથી સ્વામીના ચરણને એક પ્રાર્થનાનો વિડીયો છે જે આપણે અત્યારે પ્લે કરીશું. સ્વામીજી મારા લાઈફમાં ન હોત તો ભૂલકું મને કોણ બનાવત? હે સ્વામીજી, આપ મારા લાઈફમાં ના હોત તો મને સારા ફ્રેન્ડ બનાવવાનું કોણ શીખાવત? શરીરમાં એ લાવવાની કોણ સમજણ આપત? અને ડેલી પૂજા અને વીકલી સભાનું ઇમ્પોર્ટન્ટ કોણ આપત? હે સ્વામીજી, તમે મારા જીવનમાં ન હોતે તો નો બી ઓનલી એ ગ્રેડ લાવવાનું ડેસ્ટિનેશન કોણ આપતે? જીવનમાં સારા મિત્રોનો સંગ રાખવાની વાત કોણ શીખવાડતે? હે સ્વામીજી, આપ મારા લાઈફમાં ના મળ્યા હોત તો એવીએમ જેવી સંસ્કારી સ્કૂલમાં જવાનું સદભાગ્ય ના મળ્યું હોત. Swamiji, if you weren't in my life, then I wouldn't have the company that inspires me to live for my soul. If Swamiji was not in my life, I would believe in me, my strengths, my abilities, my successes. But I believe in him, his bud, his krupa and his prem. સ્વામીજી મારા લાઈફમાં ના હોત તો મને પ્રથમ 16 અધર પ્રમાણે જીવતા કોણ શીખવાડત? હે સ્વામીજી, આપ ના મળ્યા હોત તો આવા આત્મીય સમાજનું દર્શન કોણ કરાવત? હે સ્વામીજી, આપ મારી લાઈફમાં ના હોત તો આત્મીયતાથી જીવન જીવવાની સૂઝ, પ્રેરણા અને આશીર્વાદ કોણ આપત? હે સ્વામીજી, આપ મારા લાઈફમાં ના હોત તો મને પશુમાંથી માનવ કોણ બનાવત? જો સ્વામીજી મારા લાઈફમાં ના હોત તો પ્રભુના માથે પડીને જીવતા કોણ શીખવાડત? स्वामी जी अगर जीवन में नहीं होते तो सच्चे संत की ओळखाण नहीं होती और जीवन का सही उद्देश्य क्या है पता नहीं चलता. हे स्वामी जी, તમે મારા જીવનમાં ના હોત તો ડેસ્ટિનેશનની ક્લેરિટી કોણ કરાવત? સ્વામીજી મારા જીવનમાં ના હોત તો જીવનમાં નિર્ભયતા, નિશ્ચિંતતા અને શુભ વિચાર એ કેવી રીતે પ્રગટાવવા એ કોણ શીખવાડત? સ્વામીજી મારા લાઈફમાં ના હોત તો ગુરુનું સેવન કેમ કરવું અને કેવળ એમને જ રાજી કરવા છે એવું કોણ શીખવાડત? એ સ્વામીજી, આપ ન મર્યા હોત તો નિર્દોષ બુદ્ધિથી અને સરળતાથી જીવન જીવતા કોણ શીખવાડત? હે સ્વામીજી, મારા જીવનમાં તમે ના હોત તો સાચી સૂઝ કોણ આપત? જો સ્વામીજી મારા જીવનમાં ન હોત તો મને જીવનમાં નિયમિતતા કોણ કરાવત? સવારની નિત્ય પૂજા, અઠવાડિક સભા કોણ કરાવત? હે સ્વામીજી, આપ મારા જીવનમાં ના હોત તો
સંતો અને હરિભક્તોની સેવા કઈ રીતે ને કયા ભાવથી કરવી એ કોણ શીખવાડે? જો સ્વામીજી મારા જીવનમાં ના હોય તો આટલા અદ્ભુત સમાજનું દર્શન કોણ કરાવે? સ્વામીજી મારા જીવનમાં ના હોય તો તું રાજી થા એ સૂત્ર કોણ સમજાવે? સ્વામીજી મારા જીવનમાં ન હોત તો આત્મીયતા શું છે એ ખ્યાલ જ નહીં. હે સ્વામીજી, જો તમે મારા જીવનમાં ન હોત તો મને આત્મીયતા અને સુહૃદભાવ શું છે એ કદાચ ખબર જ ન પડી હોત. મને આ સત્સંગ ન મળ્યો હોત, મને આ આત્મીય પરિવાર વચ્ચે રહેવાનું સુખ ન મળ્યું હોત, મને કિશનજી જેવા ભગવદી ન મળ્યા હોત, અને સૌથી ઉપર મને પ્રબોધ સ્વામીજીની ગોદ ન મળી હોત. હે સ્વામીજી, આપ મારા લાઈફમાં ના હોત તો ભક્તિ સ્વામી અને કિશનજી જેવા भगवती साथे भगवती प्रीति बांधता कौन सिखवाड़ा? अगर स्वामी जी मेरे जीवन में नहीं होते तो मैं अपने दोष ना तो पहचान पाता ना उनको स्वीकार कर पाता और स्वाध्याय भजन के माध्यम से उनका निवारण हो सकता है, मुझे ये भी नहीं पता होता. સ્વામીજી મારા જીવનમાં ના હોત તો મને સત્સંગનો યોગ અને સારા મિત્રોની ગોદ કોણ આપત? હે સ્વામીજી, આપ મારી લાઈફમાં ના હોત તો મને સૌની સાથે આત્મીયતાથી રહેતા કોણ શીખવાડત? હે સ્વામીજી, આપ મને ન મળ્યા હોત તો સારા મિત્રો ના મળત, આ મંદિરની સેવા ના મળત. હે સ્વામીજી, આપ મારી લાઈફમાં ના હોત તો મને કિશનજી જેવા અને ચિરાગભાઈ જેવા ભગવદી ના મળ્યા, પ્રસંગે પોતાનો દોષ જોવાની સૂઝ ના હોત. હે સ્વામીજી, આપ મને ના મળ્યા હોત તો મને બોલતા કોણ શીખવાડત, વાણીનો વિવેક કોણ શીખવાડત? સ્વામીજી ના મળ્યા હોત તો મને પશુમાંથી માનવ, માનવમાંથી દેવ અને દેવમાંથી પ્રભુના સાચા દીકરા તરફની યાત્રા કોણ કરાવત? મારા જીવનમાં સ્વામીજી ના હોત તો મારા જીવનમાં વાણીનો મીઠાશ કોણ પ્રગટાવત, ઇન્દ્રિય અંતરનો વિવેક કોણ પ્રગટાવત, અને આવા સરસ ભક્તોનો મુખ સમાજનું દર્શન કોણ કરાવત, જે મને જીવન જીવવાનું બળ આપે અને આગળ વધવા માટેનું બળ આપે. જો સ્વામીજી મારા જીવનમાં ના હોત તો મને આત્મીયતાથી અને સન્માનથી જોતા કોણ શીખવાડે? હે સ્વામીજી, તમે મારા જીવનમાં ના હતે તો મને મારા પરિવાર સાથે મીઠાશ અને પ્રેમથી કોણ જીવતા શીખવાડે? સ્વામીજી, તમે અમારા જીવનમાં ના હોત તો એવર પોઝિટિવ રહેવાની પ્રેરણા કોણ આપત? હે સ્વામીજી, આપ મારા લાઈફમાં ના હો તો મને સૌ ભક્તોની આગળ શૂન્ય થઈને જીવતા કોણ શીખવાડત? હે સ્વામીજી, આપ મારી લાઈફમાં ના હોત તો આ દરિયાની સફર રૂપી જિંદગીમાં જ્યારે તોફાન આવે ત્યારે અડીખમ રહેવાનું બળ કોણ આપત? હે સ્વામીજી, આપ મારા લાઈફમાં ના હોત તો આપણા કરતા ઉંમરે નાના હોય એમને તું નહીં પણ તમે કહેવું એવું કોણ શીખવાડત? હે સ્વામીજી, તમે મારા જીવનમાં ના હોત તો મને જીવનનું ધ્યેય કોણ ક્લિયર કરાવત? હે સ્વામીજી, આપ મારા લાઈફમાં ન હોત तो आटलो दाखलो कहीं गुणातीत समझण हमने कौन आपत? स्वामी जी, अगर आप मेरे जीवन में न होते तो मुझे अच्छे मित्रों से मिलने का अवसर प्राप्त नहीं होता. हे स्वामी जी, आप अगर मेरी लाइफ में नहीं होते तो who would have taught us to live a selfless life for his devotees? Thank you for guiding us in this spiritual journey and taking care of us and having a great bond with us. Thank you, Swami Ji. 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 Thank you, Thank you, Swami Ji. Thank you, Thank you, Thank Swami you, Ji. Swami Ji. Swami Ji. Thank you, Swami Ji. Thank you, Swami Ji. Thank you, Swami Ji. પારસીપની મંડળે આપણને ખૂબ સરસ સભાનું દર્શન કરાવ્યું. આપણે બધા તાળીઓના ગડગડાટથી એમને પણ થેન્ક યુ કહી દઈએ. હું તો 2 એનાઉન્સમેન્ટ કરવા આવ્યો છું, પછી પાછા આપણે મિહિરભાઈનો લાભ લેશું. પણ જેમ સભામાં વાત કરીએ એમ કે સ્વામીશ્રીનું જીવન ખૂબ અગાધ છે અને એ જીવનનું એક પાસું જોઈએ તો સ્વામીજીએ કાયમ એક દાખલો કર્યો છે. તો શું? તો કે આપણા દીકરા દીકરીઓ છે એમનામાં હિન્દુ સંસ્કૃતિના જે સંસ્કાર છે એનું સિંચન થાય, એ જળવાઈ રહે એના માટે કાયમ એક આલોચ રાખ્યો છે. અહીંયા વડીલો બેઠા છે, એના સાક્ષી બી છે, એની અનુભૂતિ બી છે. તો એનું એક પાસું એ છે કે એના માટે ગુજરાતી લેંગ્વેજ
શીખવી કદાચ અનિવાર્ય છે. તો મંદિરમાંથી આપણને આપણા દીકરા દીકરીઓ માટે ગુજરાતી ક્લાસનું આયોજન કર્યું છે. એના 2 લેવલ્સ છે. એક બિગિનર્સ લેવલ છે, ખાસ પેરેન્ટ્સ માટેનું અનાઉન્સમેન્ટ છે. બિગિનર્સ લેવલ્સમાં એ બારખડીને કક્કો છે, આપણે બધા તો ઇન્ડિયામાં શીખ્યા હોઈશું, પણ અહીંયા ના શીખ્યા હોય તો દીકરા દીકરીઓને ચાન્સ છે. એ કક્કોને બારખડી બિગિનર્સ લેવલમાં શીખવાડશે અને ઇન્ટરમીડિયેટ લેવલમાં એ વર્ડ્સ કેવી રીતે રીડ કરવા, સેન્ટેન્સ કેવી રીતે રીડ કરવા એ શીખવાડશે. એટલે આ 2 લેવલ્સ આપણા ગુજરાતીના જે છે એ આવતા રવિવારથી ક્લાસ શરૂ થવાના છે. તો એના માટેનું જે રજિસ્ટ્રેશન છે એ લિંક આપણને મંડળ કાર્યકર્તા તરફથી મળી જશે. અને એમાં કોઈ ક્વેશ્ચન્સ હોય તો આપણે સંકેતભાઈને રીચ આઉટ કરવાના છે, અથવા તો મંદિરમાં કોઈ બી સેવકને આપણે રીચ આઉટ કરી શકશું. હવે આજનો શુભ દિવસ છે, ખૂબ જ મંગલકારી દિવસ છે, એટલે ગુડ ન્યૂઝ પણ છે. આમ તો ઘણા બધાને ખ્યાલ છે, પણ એક મોમેન્ટ એવી છે આખા વર્ષમાં કે જ્યાં સમગ્ર હરિપ્રબોધમ પરિવાર છે મોમેન્ટની રાહ જોતા હોય છે. અને મોમેન્ટ છે સુહૃદમ પરિવાર શિબિર. આ શિબિરમાં આપણને જેમને હરિપ્રસાદ સ્વામીજીને અખંડ ધારણ કર્યા છે એવા આપણા પ્રાણાધાર ગુરુ હરિપ્રબોધ સ્વામીજીના સાનિધ્યમાં આ શિબિરનું આયોજન છે. સાથે સાથે ઇન્ડિયાથી પધારેલા સૌ સંતોનો આપણને લાભ મળશે, એમની સાથે સમાગમનો લાભ મળશે, એમની સાથે દોસ્તીનો લાભ મળશે. એની સાથે સાથે ભક્તોએ ખૂબ સરસ રીતે જે કલ્ચરલ પ્રોગ્રામનું આયોજન કર્યું છે એવા ડ્રામા અને ડાન્સનો પણ આપણને લાભ મળશે. અને સૌથી સરસ તો સમગ્ર હરિપ્રબોધમ પરિવારની સાથે આપણને 3 દિવસ ગાળવાનો ચાન્સ મળશે. તો આ જે ડેટ્સ છે આપણે કેલેન્ડરમાં બુક કરી રાખવી છે. ખોટી ડેટ્સ ના બોલાય એટલે હું જોઈ લઉં. ડેટ્સ જુલાઈ 7, જુલાઈ 8 અને જુલાઈ 9. આ 3 દિવસ આપણે બધાએ ભેગા મળીને ગુરુ હરિપ્રબોધ સ્વામીજીના સાનિધ્યમાં આપણે લાભ લેવાનો છે. હવે ટીવીમાં કોમર્શિયલ્સ જોઈએ તો એક સેન્ટેન્સ લખેલું આવે, ફોર મોર ઇન્ફોર્મેશન સ્ટે ટ્યુન્ડ. એટલે અત્યારે આટલી જ ઇન્ફોર્મેશન છે. વધારે ઇન્ફોર્મેશન માટે આપણે નેક્સ્ટ સન્ડે સભાઓમાં સ્ટે ટ્યુન્ડ રહેશું. હવે પાછા આપણે મિહિરભાઈને પ્રાર્થના કરીએ કે સભાની અંતિમ વિધિમાં લઈ જાય. થેન્ક યુ ભાવિનભાઈ. બસ સભાના અંતમાં આજે આપણે કંઈ અલગ કરવું છે. એમને જેમ અનાઉન્સ કર્યું કે SPS આપણી જે શિબિર થવાની છે 7th, 8th and 9th જુલાઈ ઇઝ નોટ ટુ ફાર અવે. તો આપણે આજે એક સંકલ્પ કરવો છે. પ્રબોધ સ્વામી આપણને પકડાવેલું લાસ્ટ યર કે જેટલા ભક્તો આવેલા આપણે એના ડબલ લાવવાના છે. તો આજે આપણે પાર્ટિસિપન્ટના બધા યુવકો, વડીલો, એવી એમના દીકરાઓ બી છે, બધાને આપણે સ્ટેજ પર બોલાવશું. અને ખાલી એક જ કારણ છે કે આપણે પ્રબોધ સ્વામીને કહી શકીએ સ્મૃતિ લઈને કે પ્રભુ સ્વામી અત્યારે અહીંયા જેટલા છે તમે આવશો, આપ આવશો, એટલીસ્ટ ડબલ થઈ જશે. એટલે આપણે બધાને પ્રાર્થના કરીએ કે કેક કટિંગ પહેલાં બધા પાર્ટિસિપન્ટના જે યુવકો છે, જે અમરીશો છે, જે વડીલો છે, if you guys can quickly come on stage for a nice smruti and a sankalp that we're going to do for Prabodh Swami. આવી જાઓ, આ પછી તે બધા આવી જાય. આવી જાઓ, આપણે જમવા જવાનું છે નીચે જલ્દી. આપણે એક સ્મૃતિ લેવી છે ને પછી આપણે કેક કટિંગ કરવાનું છે. બસ ખાલી સંકલ્પ એટલો છે હવે કે આપણે બધા આ સ્મૃતિ પ્રબોધ સ્વામી જોડે જવાની છે. એટલે આપણે બધા જયઘોષથી સંકલ્પ કરીએ કે બાય ધ ટાઈમ હી ઇઝ હિયર ધીસ હેઝ ટુ બી ડબલ. રાઈટ? સજાનંદ સ્વામી મહારાજની, હરિપ્રસાદ સ્વામી મહારાજની, પ્રગટ ગુરુ હરિપ્રબોધ સ્વામી મહારાજની, પ્રગટ ગુરુ હરિપ્રબોધ સ્વામી મહારાજની, SPS 2023 ની. હવે આપણે સેવકોને પ્રાર્થના કરીએ. ડન? ઓકે, થેન્ક યુ. હવે આપણે સેવકોને પ્રાર્થના કરીએ કે કેક કટિંગ માટે કેક બહાર લાવે, અને એમાં ખાસ કરીને એવી એમના દીકરાઓ જે પધાર્યા છે અને જે જવાના છે એ ખાસ કેક કટિંગમાં પધારે. કાકાની ખાસ ઈચ્છા છે. આપણે AVMની વાત કરીએ તો કદાચ ઘણા બધા સાંભળ્યું હશે કે સ્વામીજીએ એક સ્કૂલ ઊભી કરી છે યુવકો માટે, જે સંસ્કાર જે સિંચાઈ રહે એની માટે સુરતથી થોડુંક દૂર આ સ્વામીજી આ સ્કૂલનું ઓપનિંગ કરેલું ઘણા વર્ષો પહેલાં. અને ખાસ કરીને વિજુભાઈને અહીંયાથી ત્યાં લઈ ગયેલા છોકરાઓના
સિંચન માટે. સો આઈ થિંક ઇટ ઇઝ સમથિંગ દેટ વી હેવ ટુ બી પ્રાઉડ અબાઉટ. અને કોઈના બી દીકરા હોય જેને EVM સંસ્કાર, જે હિન્દુ સંસ્કાર છે એ સાચા જોતા હોય, તો આઈ થિંક દેટ ઇઝ વન ઓફ ધ બેસ્ટ થિંગ્સ દેટ વી કેન ડુ ફોર અવર ચાઇલ્ડ. 71 પેઢી આપણી તારી જાય એવું સ્વામીજી કહે છે. તો એવું સ્વામીજી એ સ્કૂલ આપણી માટે બનાવી છે. એન્ડ આઈ થિંક વી ઓલ મસ્ટ ટેક એડવાન્ટેજ ઓફ દેટ. સો નાવ વી કેન ગેટ ટુ કેક કટિંગ એન્ડ દેન વી ગેટ ટુ આરતી. बख्शीश में दिया सूरज भाव का मूर्तिमान दर्शन और गुणातीत के वारिस बनने का अनुपम अवसर. बख्शीश में दिया सूरज भाव का मूर्तिमान दर्शन और गुणातीत के वारिस बनने का अनुपम अवसर. युग कार्य में आपके निमित्त है बनना, लेते हैं ये शपथ. अब मेरा मुझ में कुछ नहीं, ये प्रार्थना बने प्रबल. हे स्वामी जी, बल आप ही का हर पल. हे गुरु हरि चरणों दिन, सौभाग्य दिन, संकल्प प्रार्थना का दिन. सूरज भाव की राह पे आगे कदम बढ़ाने का ये दिन. हो हे स्वामी जी, दासत्व हमारी मंजिल. हे गुरु हरि चरणों में आत्मीय नमन. हे स्वामी जी, स्वामी जी, we wish you happy birthday, hey Guru Hari. અમરીશ ભગત ગિરીશભાઈ એ અક્ષરધામ પધાર્યા છે. ખૂબ અનન્ય નિષ્ઠા ધરાવતા અમરીશ ભગત હતા અને 1970થી સ્વામીજીની સાથે હતા. એમની સેવા ભક્તિમાં ખૂબ નિમિત્ત બન્યા છે. એમને સ્વામીજી સ્વધામ અક્ષરધામ તેડી ગયા છે. તો ગીતેશભાઈ અને સંદીપભાઈના પરિવારથી વતી આજના થાળની સેવા છે. તો આ પરિવારને આપણે પ્રાર્થના કરશું કે તેઓ ઠાકોરજીની આરતીમાં જોડાય. સાથે સાથે ડૉક્ટર ભૂપેન્દ્રભાઈ ઇન્ડિયા અને કૌશિકભાઈ ખંભાત ઇન્ડિયા, એમને બી પ્રાર્થના કરીએ કે તેઓ ઠાકોરજીની આરતીમાં જોડાય. આવતા સન્ડેની સભાની સેવા ભક્તિ ફિલાડેલ્ફિયા અને એડિસન મંડળ વતી છે. તો નેક્સ્ટ સન્ડેની સભામાં આપ સૌના હવે દર્શન કરશું. जा
Swami